नमो आयरिया नमो वज्जाया सर्वथाऊनं एषो पञ्चममुक्कारो सर्वपावप्पणासनो मंगलानं च सर्वेषु अधमं हवै मंगलं जम इच्छसि अपनतो तम च न इच्छसि अपनतो इच्छा परत्सवी इति अगम जिन सासनय जिनेश्वर भगवान ना सासन ने एक अत्यंत महत्व ने शास्त्र गाथा है श्रावक परदेश जाई रहो तो अने एज वक्त मासक्षमन ने पार ने मासक्षमन करना रहा कोई महात्मा धर्मलाभ कई અને ઘેરે આવી પહોંચ્યો, સ્વાગત કર્યું, પધારો સાહેબ, જે કઈ હતું એમની સામે મૂક્યું. ખપ હતો એટલું એમને લીધું હાથ કરી. ધર્મલાભ આપ્યો. શ્રાવકે હાથ જોડીને પૂછ્યું, સાધુ ભગવંત ઘેર વોરવા આવે ત્યારે ધર્મ ઉપદેશ ન મંગાય, પણ આજે પરદેશ જઈ રહ્યો છું, મુઠ્ઠીમાં માય એવો વિતરાગે કહેલા ધર્મનો સાર મને કહો. અદ્ભુત વાત છે, અદ્ભુત વાત છે. તમે એને ઊંડાણમાં જજો. તમે એને અહીંયા પડી નહીં રાખતા. તમે કહેતા ને શું સાર કીધો? અરે તમે આ તો સમજો હજી, આ શ્રાવક હું છું, તમે છો. પરદેશ જઈ રહ્યા છીએ એટલે આત્માની પ્રવૃત્તિમાંથી બહારની પ્રવૃત્તિ પ્રત્યે જઈ રહ્યા છીએ, સ્વભાવમાંથી વિભાવમાં પ્રત્યેક પળે જઈ રહ્યા છે. પ્રતિક્રમણ કરીએ ત્યારે હિરિયાભાઈ બોલીએ છીએ, સમજાય કે નહીં? હિરિયાભાઈયા એ જે આપણે બોલીએ છીએ, અંદર આવ્યા અને ગયા, એ આવ્યા ને ગયા એ અહીંથી આવ્યા, હા, અને દેરાસરથી ગયા એને તમે એને એને દ્રવ્ય ગતિ આ ગતિ
भारत में परदेश आयो ने परदेश जई रहो छु अने तमे कमावा माटे आव्या तो तमे जई रहे अरे आ द्रव्य परदेश जवानु छे भाव में परदेश क्षणे क्षणे अमे जईए छीए मैंने स्वाध्याय में कहवानु छे आ कहवानु छे तमे तमारी जातने पूजो परदेश ज नथी रहता ने वाचा कोई कोई देश में आवो छो के आवता ज नथी અહીંયા તો હું જે મિત્રોને પૂછું છું ને હા કિરણભાઈ બે ત્રણ વર્ષથી જઈએ નથી ગયા હજી સંજોગો નથી ગયા દર વર્ષે હું તો જઉં છું આ કેનારા મળે છે મને મારે એમને સમજાવવું પડે છે કે હું તમે અહીંથી નીકળીને અમદાવાદ આવ્યા ને રાજકોટ આવ્યા અને વડવાન આવ્યા એનું નથી પૂછતો કે ભારત આવ્યા તમે મુંબઈ ઉતર્યા ને અમદાવાદ ઉતર્યા અંદર અંદર તમે દેશમાં જાઓ છો કે નથી જતા તમે મને સમજવાનો પ્રયત્ન કરજો મેં તમને કહ્યું કે હું એકલું કડું કરી આવતું અને ખીણાઈ લઈને બેઠો છું અહીંયા હા હું તમને હાથ જોડીને એમ નહીં કહું હો ભાગ્યશાળીઓ તમે આ ભગવાનની વાત સાંભળવા અરે હું કોણ છું તમને કહેનારો તમે અંદર જતા હો તો ભાગ્યશાળીને ન જતા હોય ને જવાનો વિચાર ન કરતા હો ઇન્ડિયા જઈ શકાય કે ન જઈ શકાય અલગ વસ્તુ છે તમારા બહારનું વાતાવરણ કેવું છે તમારું અંદરનું કેવું છે ઘરનું મને એમાં પડવું નથી તમે આત્મામાં જાઓ છો નથી જતા અને જો તમે જતા જ ન હોય માફ કરજો જવા પણ ન માગતા હો આપણે કર્મ ફૂટ્યા છે અંદર આપણે જવા નથી બહાર જઈએ આપણે જવું પડે આપણે જઈએ બહાર બહાર આપણે જવું પડે ગતિ આ ગતિ છે અને ગતિ આ ગતિ ગ્રસ્ત માટે તો છે જ ચોથું ગુણ ચાલે પાંચમું ગુણ ચાલે છે છઠ્ઠા ગુણ ચાલે પણ એ પણ ન ચાલે એ અંદરથી બહાર નીકળે એનું દૂધ છે મારી ભાષા ભિન્ન પ્રકારની છે તમે સમજવા પ્રયત્ન કરજો હા હું ગુજરાતી બોલું છું એટલે ગુજરાતી જાણનારા સમજી જાય એવું નથી હોતું એનું જે સિલેબસ છે બિલકુલ જુદું છે તમારે અંદરની કોઈ ચાવી લગાડવી પડશે તો સમજાશે નહીં તો નહીં સમજાય હા હું હિરિયાભાઈની ગમણા ગમણેની વાત કરું છું આ વાત કરું છું ગમન અને આગમન ગમન એટલે પ્રભાવમાં જવું ને આગમન એટલે સ્વભાવમાં આવવું મને ઘણા મિત્રો પૂછે છે કે ભાઈ આવો અર્થ તો મેં સાંભળ્યો નહોતો અરે મેને તમે ઘણું નથી સાંભળ્યું આવો અર્થ સાંભળ્યો તમે સાંભળ્યો તો એ જાણતા અને મેં ધાર્યો તો એ જાણતા કે બીજું કોઈ અર્થ નથી ઘણા અર્થો છે વિકરાગની વાણીમાં અર્થનો પાર નથી આ ગમણા ગમણેની વાત છે આપણે આપણી અંદર જઈએ જઈએ છીએ અને આ સાંભળીને પણ તમને જો એ એ ન ગયાનો વારંવાર ન ગયાનો અંદર ન ગયાનો જો અફસોસ ન થાય તો સમજવું કે આપણે ઊંઘીએ છીએ જાગ્યા નથી તીર્થંકર પરમાત્માની બધી વાતો જાગતા માટે છે જાગતા માટે ઊંઘતા માટે બિલકુલ નથી બિલકુલ નથી ભગવાને એટલે ગૌતમ સ્વામીને કીધું કે ગૌતમ મને સાંભળનારાઓને હું સ્ત્રાવક કહું શ્રાવક એટલે નોટ ટુ હિયર શ્રવણ કરવું એટલે HEAR હિયર નહીં ટુ લિસન તમે બિલકુલ બિલકુલ તમે લગીર બહાર હોય તો તમે સાંભળ્યું નથી સાંભળવાનું શીખવું પડશે આપણને હું બાળક તરીકે જન્મ્યો અને કાન ખુલ્લા હતા અને સાંભળવામાં આવે છે અને હું સમજી લઉં કે હું સાંભળું છું સાંભળ્યું સાંભળવું એ અંદર ઉતારવાની વાત છે અને શ્રાવકની વ્યાખ્યામાં એટલે સ્ર શબ્દનો અર્થ શ્રવણ કરવું ટુ લિસન
એટલે જે સાંભળ્યું હોય એમાં વિવેક કરવો, તમારી પરિસ્થિતિમાં હું આમાં કેટલું ફોલોઅપ કરી શકું, કેટલું ન કરી શકું. અને છેલ્લો ક એટલે મારી કરણીમાં, મારા આચરણમાં, મારા વ્યવહારમાં હું કેટલું મૂકી શકું. આ આચરણ જે છે ને એ કંઈક કરવું એમ નહીં, મહેમાન આવ્યા હવે આવો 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 ને આપને લાડુ ને ભજીયા બનાવ્યા, ના ના ના. આ આચરણ એટલે મન વચન અને કાયાનું આચરણ છે. મારી વાણીમાં કંઈ પરિવર્તન આવ્યું કે નહીં, મેં એ માટે પ્રયત્ન કર્યો? મેં કોઈ સેન્સર મારી વાણી ઉપર, હું આ બોલું છું એના ઉપર બેસાડ્યું છું? હું મને વારંવાર પૂછું છું, કોઈ બેઠું છે? મારો એક અક્ષર નીકળે તરત આગલી કરે, મિસ્ટર શું બોલ્યા? હું કાન પકડું, માફી માંગુ છું, આઈ વિથડ્રો. મન ઉપર તો, મન ઉપર તો અંકુશ જ નથી, કોઈ બેઠું નથી, કોઈ બેઠું નથી. તમે વિચાર તો કરો, અને હું મને મનુષ્ય કહું છું. પશુઓની કરોડરજ્જુ જરાક આમ હોય છે, આમ આમ આમ. વાંદરાની, એપની, ચિંપાંઝીની, ઉરાંગુટાંગની આમ હોય છે. મારી આમ છે એટલે મનુષ્ય છું. અને અને આ સ્ટ્રેટ મેરુદંડનો, કરોડરજ્જુનો મેં કઈ ઉપયોગ કર્યો છે? નથી કર્યો. હું તમને પૂછવાની આ વાત કરું છું. 1995ના આપણા ન્યૂજર્સીના આ સ્વાધ્યાય આચરણમાં, પ્રક્રિયામાં ઉતારવામાં આવ્યું. ઘણું સાંભળ્યું આપણે, ઘણું સાંભળ્યું, ઘણું સાંભળ્યું. સાંભળો તમે હજી, જેનું વાણીતા બનવાની છે, જે કોઈ વક્તાઓ આવે એનું તમે સાંભળો, જે વિદ્વાનો આવે સાંભળો. પણ હવે હવે શ્રવણ વાળા એકલાનો આ વેપાર ન હોય, પાછળ વાળાની ભાગીદારી કરો 20%. દર વખતે યાદ કરો, મેં સાંભળ્યું એમાંથી વિવેક કરી અને કરણીમાં, આચરણમાં, મારી ભાવધારામાં કેટલું મૂક્યું. એકલું વધારે પડતું સાંભળવું અપચો કરશે, એકલું વધારે પડતું ખાવાનું અપચો કરે છે. એવી ભગવાને ઊંડો દરી ભર તપસ્યામાં કીધું, તમે માત્ર ખાવામાં સમજ્યા, ઊંડો દરી એટલે થોડું બાકી રાખ્યું. મને મારે મિત્ર કીધું, ભાઈ બહુ હવે એકદમ ઊંડો દરી કરવા માંડી, બોલો આમાં નથી કરી ભાઈ. આ ઊંડો દરી હજી તો ખાવામાં કરી છે, બોલવામાં કરવાની છે, પછી વિચારવામાં કરવાની છે, પછી ફીલ કરવામાં કરવાની છે. અમે ભગવાનની ઊંડો દરીનો આ અર્થ લીધો, અમે સમજ્યા, અમે વિચાર્યો. તમે એ નહીં કહેતા, અમે આવું તો કંઈ સાંભળ્યું જ નહીં કોઈ દાડો. માફ કરજો તમે, મેં પણ વર્ષો પહેલાં નહોતું સાંભળ્યું. હું પણ મેં ધાર્યા હોય ને સમજ્યું હોઉં, એ જ અર્થ, એ જ અર્થ નિર્જરાના સમજ્યો હતો. ઘણા વર્ષો પહેલાં એ સમજ્યો હતો. સંવત્સરી આવે ધર્મુ ક્યારે ભૂખ્યા રહેવું, એવું પદ છે. હું તમને કહી રાખું, હા, અહીં આવવાની એક મોટામાં મોટી શરત એ છે કે તમારે 3 વાર્તાલાપ સાંભળવા પડશે, નહીં તો તમે ગેરસમજો થઈ જજો છો, અથવા હમણાં અડધેથી ઉઠીને ચાલી જશો. ઓહો હો, આ ભાઈ તો કંઈ નિશ્ચયની એની વાત કહેતા કહે છે. અથવા આ ભાઈ તો તમે મારે માટે ગમે એવો ખરાબ નેગેટિવ અભિપ્રાય બાંધો, મને એનો શોખ નથી, પણ હું જે કહી રહ્યો છું એ વિતરાગની વાણી છે. તમે એને માટે કંઈ પણ બાતો તમને હક નથી. હું દર વખતે મુંબઈમાં કે જ્યાં પણ મારા વાર્તાલાપ હોય છે, હું જ્યાં પણ ગયો છું, લંડન કે ટોક્યો કે કોઈ જગ્યાએ, કેલિફોર્નિયા, ત્યાં હું એમને કહું છું, એ તરતે આવશે કે 3 સાંભળવા છે. અને પછી કિરણભાઈના નામ પર ડામરની ચોકડી મૂકી છે, હવે આને કોઈ દાડો નહીં સાંભળ્યું. પણ એક સાંભળવાની ભૂલ કરી 3 સાંભળવા, એ સજા છે. આની સજા છે, કારણ કારણ 3 સાંભળીને તમે લાગે કશું બડબડાટ સિવાય કશું નથી. તમને હક છે, તમને હક છે.
કોઈ જગ્યાએ મને કોઈ કંઈ કહ્યું મને કહે કે કિરણભાઈ મુંબઈની અંદર કે આપણે વાર્તાલાપમાં તમારો વાર્તાલાપ છે ને એ સમજાને કંઈ પ્રભાવના જેવું રાખે. મેં કીધું રાખો, પણ મારી બે શરત છે કે પ્રભાવના પૂરું થાય પછી આપવાની, આ આપણું શરૂ થાય ત્યારે આપવાની. મને કહે એમાં કંઈ વાંધો નથી, મંજૂર છું. એ શરૂ થાય એટલે મેં કીધું જે કોઈ આવતો જાય ને તમારે આપતા જઈએ પ્રભાવના. ને બીજી શરત એ છે એસ્ટ્રોની ટિકિટો આપતી તમારે, કે આ માથાનો દુખાવો છો હજી પાછા ફરવું હોય તો ફરી જાઓ. અને આઈ એમ એ રિયલ હેડેક. હું વાર્તાલાપ તમારા માથાનો દુખાવો કરવા માટે કરું કારણ કે અમે એટલા પડતા કાળમાં છીએ, માથાનો દુખાવો ન થાય ત્યાં સુધી ભગવાનને યાદ કરતા નથી કરતા. તો એ એક મોટો લુગડાનો પાટો બાંધ્યો તો રાબિયાએ પૂછ્યું એને, રાબિયા અરબસ્તાનની મીરા થઈ ગઈ, મેવાડમાં એક મીરા થઈ, અરબસ્તાનમાં એક રાબિયા. રાબિયાએ એને પૂછ્યું કે ભાઈ આ છો આ માથે બાંધ્યું છે? એને કહ્યું માથું બહુ દુખે છે એટલે બાંધ્યું છે. રાબિયાએ એને કહ્યું, પૂછ્યું, સમજ્યા ને, માથાનો દુખાવો દરરોજ રહે છે? એને કીધું ના ના ના, આજે રહ્યો છે. રાબિયાએ કહ્યું માથું દુખે છે એટલે પાટો બાંધ્યો? હા, કઈ કેટલી ઉંમર થઈ? 28 વર્ષ. તો કે 28 વર્ષ તો ન દુખ્યું એ માટે કોઈ નિશાની રાખી નહીં ને? ના ના, હું તમને પૂછું છું, આજે દિવસ આનંદમાં ગયો, તમે આભાર માન્યો? તમે સમજવાનો મારી વાતોમાં તમે નેગેટિવ ઘણું પકડી શકશો. મેં પકડ્યું છે ને એટલે હું સમજું છું. હું તમિલનાડમાં છું, હા, હું અહીંયા નથી બેઠો. એકલી ભાષા લેશો ને નહીં સમજી શકો. પ્રભુની વાણી એવી છે. 8 વર્ષ પહેલા પહેલા અહીંયા પર્યુષણ કર્યા એ વખત મેં દ્રષ્ટાંત તમને કહ્યું હતું કે તમે સાંભળો ત્યારે તમે સાંભળજો. લિસન, ડોન્ટ હિયર મી. બંને કાનેથી સાંભળજો. અમે બે કાને નથી સાંભળતા. તમે મને એમને કહેશો નહીં કે અમે તો બે કાને સાંભળીએ છીએ. કિરણભાઈ તમારો એક આર્ટ હશે કદાચ. ના ના ના, બે કાને સાંભળે એ શાદવાદથી સાંભળે છે. હું દ્રવ્યથી આ બે કાનમાં સંભળાય એ અર્થમાં નથી કહેતો. કહેવામાં જે કંઈ આવે એનો તમને વિરોધ હોય ત્યારે શું હોઈ શકે આમાં, એ તમે વિચાર કરો. મહાપુરુષોય નથી કર્યું. ઉપાસ્યની અંદર ઉપાસ્યના આચાર્ય મહારાજ પધારેલા, વ્યાખ્યાન આપી રહ્યા હતા. વસ્તુપાલને ખબર પડી, આચાર્ય મહારાજ આવે છે. વસ્તુપાલ મહાશ્રાવક હતા, આપણા કરતા ઘણા ચડિયા હતા. એ તરત તૈયાર થઈ અને વિલંબ થઈ ગયો, આજે સમયસર જવું જોઈએ, આવે ઉપાસ્યમાં. ભીડ એટલી બધી હતી એટલે વ્યાખ્યાન ઉપર રાખેલું. આવીને પગથિયા ચડ્યા, 3 પગથિયા ચડતા આચાર્ય મહારાજનો મેઘની ગર્જના જેવો અવાજ સંભળાયો. અસ્મી નતાર સંસારે સારમ તરંગ લોચના. આ અથાર સંસારમાં સારભૂત કઈ હોય તો મૃગ જેવા નયન વાલી સ્ત્રી છે. દાદર ઉતરી ગયા 3 પગથિયા. અફસોસ કરવા લાગ્યા. એને કીધું, અરે રે, કેટલો પડતો કાળ અત્યારથી આવી ગયો કે આચાર્ય મહારાજો હવે ઉપાશ્રયમાં આ શૃંગારનું વર્ણન કરે છે. ઉતરી ગયા, ચાલી ગયા. હું તમને મહામંત્રી વસ્તુપાલની વાત કરું છું, તમે ને હું એની પાસે કંઈ નથી. ચાલી ગયા, ઉપાશ્રયમાં આવ્યા નહીં ફરીથી. ચંદાળા પછી આચાર્ય મહારાજે તો વિહાર કરી દીધો. આચાર્ય મહારાજ જે જગ્યાએ જે ગામમાં હોય, વસ્તુપાલને કઈ રાજદ્વારી કામ પડે, વસ્તુપાલ જાય નહીં, તેજપાલને મોક, તું જા. કારણ કે વસ્તુપાલને અવિવેક પણ ગમતો નતો. બે છે, તમે ટેસ્ટ કરજો. વસ્તુપાલ કેમ નતા જતા? એમને થયું ભાઈ આવવાની મારે નથી.
તમને શું થાય? ના લાયક છે અમારા ખાતે શું થતું કહેવાય? તમે તમે તમને મૂકજો. હા, વસ્તુ પા તે કાલે મૂકો. મારા અને તમારા અને બીજા બધા કરતા પ્રકૃતિ, કુદરત, નેચર, કોસ્મિક ઓર્ડર કોઈ જબ્બર વસ્તુ છે. કદાચ તમારામાંથી ઘણા માટે કોસ્મિક ઓર્ડર શબ્દ નવો હતો. જૈન પરિવર્તનનો શબ્દ છે. વિશ્વની વ્યવસ્થા, વ્યવસ્થિતિ. એક વખત એ બનાવ બન્યો, કોઈ રાજકારણના કાર્ય માટે ઘોડા ઉપર જતા હતા મંત્રી, ત્રણ ચાર જણને લઈને. તમેથી આચાર્ય મહારાજ આવતા હતા, વિચાર કર્યો. અર્ધ સાધુઓ હતા. હવે વિવેક તો છૂકે એવા વસ્તુપાલ હતા નહીં. વસ્તુપાલ વિવેક છૂકે એવા હતા નહીં. વસ્તુપાલ તરત જ ઘોડા ઉપરથી ઉતર્યા, સમજ્યા ને? એમને ઘોડા પાસે જૂતા પગરખા જોડા પાસે કાઢ્યા. આગળ આગળ આવીને આચાર્ય મહારાજને નમસ્કાર. આચાર્ય મહારાજે ધર્મલાભ નહીં, આચાર્ય મહારાજે શ્લોક પૂરો કર્યો. આચાર્ય મહારાજે કીધું, વસ્તુપાલ, આધાર સંસારમાં સાર ગુણ જો કોઈ હોય તો એ મૃગનયન વાળી એ સ્ત્રી છે, જેની કુંખે આ પડતા કાળની આદિમાં એ મરુદેવા છે, જેની કુંખે ભગવાન ઋષભદેવનો જન્મ. શ્લોક એમને પૂરો કર્યો. ઉપર બેઠા હતા એમને વસ્તુપાલને, એમને વસ્તુપાલ જોયા હતા આંખેથી. આંખેથી જોવાનું હોતું નથી. તમને હું એ સમજ્યા છીએ, આંખે જોઈએ એટલું દેખાય. અરે આંખે જોઈએ એટલું દેખાય? અરે દૂર કઈ બનતું હોય તો દેખાતું હોય. અહીંયા હું મુંબઈમાં મરીન ડ્રાઈવની અંદર રહું છું, સહાર એરપોર્ટમાં, સહારમાં, અરબસ્તાનમાં, સમજ્યા ને? ઇન્ડિયા અને લંકા મેચ રમાતી હતી, હું બેઠો બેઠો જોતો છું. મેં મારા દીકરાના દીકરાને પૂછ્યું, પણ રિઝલ્ટ શું આવ્યું? અરે મને કે ભાઈ લાયક છે, હજી તો અમને આવશે, ખબર પડશે કે મારે જીત્યું કે હાર્યું. ચંદ્ર ઉપર એ લોકો ઉતરે એ તમે જોઈ શકો. અને મહારાજે ગાદી ઉપરથી ઉતરીને દાદર ઉપર આવ્યા વગર એ કેમ બને? પણ સારું, માઇક્રો મિલીમીટર જેવી મારી અને તમારી બુદ્ધિથી તમે આ વિશ્વની વ્યવસ્થાને માપવાનો પ્રયત્ન કરશો ને, તમે કરશો ને? પગ પકડી લીધા વધુ માલે, પગ પકડી જોતકે રડ્યા રડ્યા. એમને કીધું, મેં તમારી કેટલી આસાધના કરી, કાળ પડતો છે વધુ તારો ભાગ. મારે તમને પૂછવું જોઈતું હતું, એ તો વસ્તુ પાલે તા એટલે કીધું. હું હું તો ના કહું, તમને પૂછવાનું શું છે? તમારું મેં મારે કાને સાંભળ્યું? મેં નથી સાંભળ્યું પૂરું. મેં પૂરું સાંભળીને પણ પૂરું નથી સાંભળ્યું. હજી સાંભળવું એ ભિન્ન વસ્તુ છે. કઈ રીતે સાંભળવું જોઈએ? સાંભળવાની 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 એક ફેકલ્ટી છે, આવડત છે, કલા છે, સંગીતની કલા છે. એવી રીતે ડેવલપ કરવાની છે આપણે આપણામાં. આપણે ડેવલપ નહીં કરીએ તો નહીં થઈ શકે. આ શ્લોક સાધારણ નથી. મંગળાચરણનો આ શ્લોક, ભક્તિમાં ભગવાનનો ધર્મ, કોઈ પૂર્વાચાર્ય કીધો છે. બૃહત્કલ્પની આ ગાથા છે. 1128મી છે કે 1138મી, એ મને એક્ઝેક્ટ નંબર અત્યારે યાદ નથી. જીનેશ્વર ભગવાનના ધર્મનો સાર છું. જમ ઈચ્છસી અપન્નત્યો, શું એને કહ્યું? તમે તમારે માટે તમારું સુખ જે ઈચ્છો, જમ ચ ન પન્નતિ. જો તમે તમારે માટે જે દુઃખ પણ ન ઈચ્છો, તમે તમારા માટે જે સુખ ઈચ્છો અને તમારા માટે જે દુઃખ ન ઈચ્છો, હા, જગતના સર્વ જીવો માટે તમે પોતે બધાને આ સુખ મળે
એ વિચજો, અને કોઈને આ દુઃખ ન આવે એ મંત્રના ભાવથી ઈચ્છજો. આટલો જ્ઞાનેશ્વર ભગવાનના સાધનનો સાર છે, મુક્તિમાં આટલો ધર્મ છે. મારા માટે ના ધર્મ, તમારા માટે જગતના સર્વ જીવોનું ભલું થાવ. અમે ઘણી ભાવના કરીઓ છે, મત તો સર્વ જગત પર નિરતા ભવન તો બુદ્ધના બોલી ગયા. અમે અમે ભાવ કર્યો. Have we deeply felt that in within us? તમે તમારા ફિલિંગ યંત્રને પૂછો કે ચિત્ર સ્પષ્ટ આવ્યું છે. એ ફિલ મને થયું છે મારા દીકરા માટે, મને જે થાય મને જગતના જીવો માટે ફિલ થયું છે. તમે વિચાર કરજો, તમે ફિલિંગ કરવાની મથામણ પણ કરી છે અને ફિલ નથી થયું. મને આ ફિલ નથી થયું હજી, એનો તમે રંજ કર્યો છે, શોક કર્યો છે, એને માટે મનમાં અફસોસ થયો છે. ધર્મ શરૂ નથી થયો, ધર્મ બિગીન, ધર્મ શરૂ, ધર્મ શરૂ પછી થતો. મેં તમને એક વાત કહી છે, ધરી રાખે ધર્મ છે, ધરી રાખે. તમે ધર્મને માન્યતા કહેતો નહીં, ધર્મ માત્ર માન્યતા નથી, ઇટ ઇઝ નોટ બિલીફ. ધર્મ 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 કોઈ પદાર્થ છે, કઈ વસ્તુ છે, કઈ એસેન્સ છે, કોઈ તત્વ છે. એ તત્વ આપણામાં આવે તમે બદલાઈ જશો. એ સમય દર્શન નો ધર્મ હોય, એ નિર્જરાનો ધર્મ હોય, તમે બદલાયેલા. આપણે એ ધર્મ લાવવાનો છે. હું પણ ભગવાનને માનું છું, ધર્મ નથી. હું ભગવાનને માનું છું એટલે ધર્મ નથી. ધર્મ એથી ઘણી વિશેષ વસ્તુ છે, ઘણી વિશેષ વસ્તુ છે. ધન્યકુમારનું જે ચરિત્ર આપણે લીધું છે, સમજાવે ના, ધન્યકુમારનું એ ચરિત્ર, ધન્યકુમારમાં ધર્મ હતો. ધર્મ તો રિયલ ધર્મ હતો. ધન્યકુમાર સવારે પ્રાતકાલે ઉઠતા અને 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 એ ભગવાનનો જે ભાવ કરતા, તમે સૌ પ્રાર્થના કરતા, તમે ગાથાઓ જુઓ ને. અત્યારે એટલો વખત નથી કે હું તમને વિચારતી ગાથાઓ કહું, તમે ગાથાઓ. અમે પ્રાર્થના કરીએ છીએ, અમે કરીએ છીએ, શું કરીએ. ભગવાન બધાનું ભલું કરજે, બધાને સારું થાય, આ જગતની અંદર બધા લોકો સુખી થાય, મને તમે સદબુદ્ધિ આપો. હા, તમે જે સારું છો, તમે એક હશે દરેકની પોતપોતાની, પોતપોતાની એક એક પેટર્ન, પ્રાર્થનાનું એક ફોર્મેશન દરેકનું પોતપોતાનું હોય છે. નાનાજી શાસ્ત્રમાં ગાથાઓ બતાવી છે. નાનાજી જ્યારે પ્રાર્થના કરતા ને, હા, પહેલું વહેલું ખામે મેં કરતા, ખમાવી લઉં છું, કરતા જીવો, માફી આપી દઉં છું, પછી માફી માંગું છું, મૈત્રીના ભાવને દ્રઢ કરું છું, મારામાં દ્રઢ નથી એનો સ્વીકાર કરું છું. પછી અંદર આવે છે 18 પાપસ્થાનક ને ઓછી રાખું છું. દર વખત વિચાર, તમે મારી ભૂલોનો પહેલો વિચાર કરો. હું મારા શરીર ઉપરનો ગંદો મેલ નહીં ઉતારું અને ચંદનનો લેપ કરીશ એના ઉપર પ્રાર્થના વડે. નાનાજીની પ્રાર્થના, એ પ્રાર્થનાની ગાથાઓ, આંખ ખોલી, તમારી એને આંખ ખોલી દીધી છે, તમારી ખુલે એ હિસાબે હું આ કહું છું. મેં ધાર્યું કે અમે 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 પહેલાં ઘૂમડું પકાવવાનો, બકરી મલમ પટ્ટા વાળાની ઘૂમડું પકાવવાની પટ્ટી લીધી જ નહીં, રૂમ જમવાની પટ્ટી આપ. એટલે ઘૂમડું ફાટ્યું નથી, રસી અંદરથી નીકળી નથી, તારે રૂજ કરવી. દુષ્ટો ગરગા ના આવે ત્યાં સુધી, ક્યાં સુધી ચાર્તા શરૂ નથી થતું. આ જગતની અંદર મેં કેટલા દુર્ભાવો કર્યા છે અનંતા કાળથી,
अनंत काल थी दुर्भाव करते रहे महाराज, दुर्भाव मंद पड़े महाराज। अने अने हूँ मारू ही जगत का सर्व जीवन प्रार्थना आखिर पिटीशन नहीं तमे ये बात तो जवा दो। हाँ के घनी वक्त मैं कहो छो मैंने मित्रों कहे लोग मांगता हो भगवान आप मने आप मने आप मारी दीकरी सारे घेर जाए मारा छोकरा बहु ने सारी बहु आवे फल जवा दो ये लिस्ट ने बाजू पर हूँ मारी ने तमारी बात करू भगवान पास न मंगा ये बात समझना रहो वर्ग ने तो हवे बाजू पर मुको समझा ने के जे वर्ग एम समझो हो के भगवान हाँ एक एवी ऑफिस छे के जे कई पिटीशन करिए ने पास करी आपे जवा दो अने बीजो एक वर्ग तो ये समझो छे समझा ने हाँ के आपनो एवो चाकर छे ने कोई थी ल थाय ए बधा कावे ने सोपवा बधाने जवा दो। हूँ साइकोलॉजी में जतो न मैं साइकोलॉजी नो डीप अभ्यास कर्यो छे हाँ पण हूँ अहीं जतो नथी हूँ मारी ने तमारी बात करूँ कि जे मने मळे के मित्राक पासे कई मंगाई नहीं कई ए निरंजन निराकार छे समझा ने तू बराबर छे बराबर छे। तमे भूलनो स्वीकार करो तमे प्रार्थना करो ए पहला को भगवान खरू कहू तने याद करतो नथी कई जरूर पड़े ने दुख आवे तरत तने याद करू छू। हाँ कारण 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 हाँ बाकी तो याद आवतो पण नथी मने સુખની અંદર ની તારી જરૂર હોતી નથી આપને આપણે ઇલેક્ટ્રિશિયને ક્યારે બોલાવ્યું હા હમણાં અહીંયા બધો ફ્યુઝ જતો અંદર થઈ જાય હા ફોન કરીને ઇલેક્ટ્રિશિયને બોલાવી એટલે આપણે સમય એ વગર એને બોલાવીને કામ શું છે ના ના હું પૂછું છું ડૉક્ટરને ત્યાં ક્યારે જઈએ માંદા પડીએ તો જઈએ હા નહીં તો શું કરવા જઈએ આપણે માંદા પડીએ ડૉક્ટરને ક્યાં જવાનું દુઃખ આવે તો ભગવાન પાસે જવાનું બાકી તારું કઈ ખપ નથી ખરી રીતે અમારા હાર્ટ ઓફ ધી હાર્ટ અંદર ડીપર અનકોન્શિયન્સમાં તું સ્પેર ટાયર છે હા કોઈ રસ્તામાં ગાડીમાં જતા સમજા ને પંચર પડી જાય લગાડ કામ લાગે ભગવાન સ્પેર ટાયર નથી તમે માફ કરો હું તમને મારીને તમારી વાત કરું છું ને ધન્યકુમારનું જે ચરિત્ર છે તમે સમજા કે નહીં બાપીઓએ બોલાવીને કહ્યું કે તમે કરશો કે અમારું કામ ત્રણ ભાભીઓ મોટી ત્રણ મોટા ભાઈ વડીલ બંધુ ધન્ય કુમાર જેને પોતાના પિતા તુલ્ય પિતા તો હતા પણ ધન્ય કુમારે એમને પણ એટલું બહુમાન આપ્યું હું ધન્નાજીની વાત કરું છું તમે શાલીભદ્રની વાતો ઘણી સાંભળી છે તમે ધન્નાની વાતો નથી સાંભળી મેં નથી સાંભળી તમારામાંથી કોઈએ સાંભળી હોય એને હું ધન્યવાદ આપું છું શાલીભદ્ર કરતા પણ ચડે ધન્ના શાલીભદ્રની સમૃદ્ધિ હોજો વર્ષોથી ચોપડામાં લખાય છે પહેલું નામ ધન્નાનું આવ્યું છત્રમાં પહેલું નામ આવે એ ચડે સમજી રાખ્યું નહીં તો આવે શાલીભદ્ર ધન્નાની સમૃદ્ધિ હોજો ધન્ના શાલીભદ્રની સમૃદ્ધિ ખાલી બધું ધંધાની સરખામણીમાં કઈ નથી કઈ કઈ નથી કઈ નથી ખાલી બધું ઘણું છે હું બહુમાન કરું છું હું તુલના કરું છું હું સારી તમારી સામે સ્વાધ્યાયમાં હું તુલના કરું છું સમજ્યા ને કુજુના હીરાની સામે શું સોનાનો એક ટુકડો કે એક કિલો સોનું વજનમાં વધી જાય કિંમતમાં કોઈનું નથી 32 બેટીઓ રોજ આવતી હતી એ વાતો એની સમૃદ્ધિ આપણને ઓહો ક્ષણિક રાજા આવ્યા અને એમની એક વીંટી પડી ગઈ હતી અરે આટલી બધી વીંટીઓ લાવી અને નોકરાણીએ સામે મૂકી ભદ્રા માતાએ કહ્યું મારા ગમે લઈ લો ને આમાંથી તમારી શોધી લો નહીં તો બીજી 10 લઈ જાઓ નાની વાત આપણે સાંભળી સાંભળી તમે ખાલી વાત સાંભળીને અનુમોદના કરશો ને કે એવું જીવનચર્યા કેવી હતી આ આ વેણ ચાલે જીવનનું આ વેણ ચાલે એ જીવનનું વેણ જોવાનું જે આવે
મને વાર્તા તમને નથી કહેવી. ભગવાને કીધેલો કથાનું યોગ ફોર્મ્યુલા, આ ફોર્મ્યુલા છે. નાનાનું જે જીવન હતું ને એ જ્યાં જાય ને સમૃદ્ધિ ને વર્ષા થતું વર્ષા થતું. ભાઈઓથી સહન થઈ શક્યું, ત્રણે ભાઈઓ જલી જતા જલી જતા. ભાભીઓનું વાત થયેલું ઉભરાઈ જાય, ભાભીઓ ત્રણે ભાઈઓ મારી અંદર છે ને ધંધો પણ મારી અંદર છે. મેં તમને કહ્યું છે આગલા સ્વાધ્યાયોમાં રાજગ્રહી નગરી, આ રાજગ્રહી નગરી પ્રતિષ્ઠાનપુરની આ કથા છે. રાજા જે શત્રુ રાજ્ય કરતો હતો અને ધનસાર ત્યાં શેઠ તરીકે હતા અને ત્રણ દીકરા હતા. પ્રતિષ્ઠાનપુર આ છે. તમારા અંદર વિચાર કરવાનો છે, તમારામાં ધંધાના કેટલા અંશો છે, ના ત્રણ ભાઈના કેટલા અંશો છે. મને જેના પર ખીજ હોય, તમને જેના ઉપર હોય એના ઉપર જે તમને ન ગમતો હોય કોઈ આ દુનિયામાં, અને તમે એવા અજાત શત્રુ હો તો તમને પગે લાગુ છો, સમજ્યા ને? પણ તમને કોઈ ઓછું ગમતું હોય હા એવી વ્યક્તિને હું વારંવાર કહું છું એમ, આઈ રી સ્વિફ્ટ એકનું પહેલું ઇનામ લાગી જાય. 5 મિલિયન પાઉન્ડ એને મળી ગયા, ચાલુ તમને થાય કે ભગવાનનું સાવ અંધેર છે. કોઈને ન મળ્યા, આ બબુ ચકલે મળ્યા, મારા સાલાને મળ્યા. મોટે ભાગે બને નિયમે સાલા ઉપર આમ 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 અભાવ હોય છે, એટલે આ દાખલો આપું છું. મને મને બિલકુલ નથી, તમે સમજ્યા ને? આ તમને દાખલો આપું છું, કારણ કે ઘણી વાર વક્તા કંઈ કહે ને શ્રોતાઓ એ સમજી કે એમની વાત કરતા લાગે છે. તમે સમજ્યા ને? હું ઘણી વાર પહેલાં દાખલા આપતો હતો, હું 8મું વર્ષ છું અહીંયા. હા સમજ્યા ને? એટલે પહેલા કઈ ખરાબ હોય ને પતિ પત્ની ના ઝઘડા ની વાત તો હું મારીને કુસુમબેન ની વાત કરું. કુસુમબેન મારા પત્ની, મારા પત્ની નું નામ છે, એટલે હું એમની વાત કરું. હા કે બાપનો થાકો ભાકો ઘેરે આવ્યો હોય અને પત્ની આ પ્રમાણે મને એકવાર એક બેન પૂરું થયા પછી આવીને કે આઈ ડીપલી સિમ્પેથાઈઝ યુ ફોર યોર વાઈફ. હે મેં કીધું બેટા કહેતી નહીં, હું એને પાસે બેસાડું છું. કુસુમબેન જો ન હોત ને આ ટાલ મને 50 વર્ષ પહેલા પડી ગયું. હા સમજા ને? 18 વર્ષની ઉંમરે મારા લગ્ન થયા હતા. હું તમને ચોખવટ એટલે કરું છું કે હું કંઈ દાખલા આપું હા તો એના ઉપરથી તમે શ્રવણ તરીકે શ્રાવક બનશો. જજમેન્ટની ઉતાવળ નહીં કરતા, ત્રણ વાર્તાલાપ સાંભળ્યા વગર તમે એટલી ઉતાવળ તમે કરશો ને, સમજ્યા ને? કારણ કે એ વાત હાની કરે છે. અહીં મને જે મહત્વની વાત તમને કહેવી છે, ધન્યકુમારનું ચરિત્ર આપણે આપણામાં પ્રગટાવવું છે. મેં તમને પહેલા વાર્તાલાપમાં કીધું મોક્ષ અમારું લક્ષ્ય છે, એ માટે કૃષ્ણાનું બંદી પુણ્ય જોયું, અનુકૂળતા જોયું. જય વીરાયમાં જે કહ્યું છે, હોવું મમમ ત્વ પભાવો ભૈવમ, હે ભગવાન તમારા પ્રભાવ વડે અમને આટલું પ્રાપ્ત થાવ. ભવનિપ્યો આ ભવ ભ્રમણમાંથી અમે બચી જઈએ. વારંવાર જન્મવું મરવું, જન્મવું મરવું, મગાનુસારિયા માર્ગાનુસારી પણ અને ઇષ્ટફલ સિદ્ધિ, એ માટેની ધર્મ કરવાની અનુકૂળતા. હું આ ઇષ્ટફલ સિદ્ધિ ઉપર વાર્તાલાપ આપું છું. તમારામાં એક સમર્થ હોય ભગવાન વર્ધમાન સ્વામી જેવા, કાલ મને બોલાવે, આવી જાઓ બધા આવી જાઓ, આપણે વંદન કરીએ છીએ, આપણે એમને અહીંયા બેસાડ્યા, આપણે એમને અહીંયા બેસાડ્યા છીએ, આપણે એમને વંદન કરી, ભાવથી વંદન કરી, ધન્ય છે, ધન્ય છે. ઉદ્દેશના કર્મની ભગવાન નીકળ્યા અને
હાથમાં તાકલ લઈ અને ગોવાળ મારવા દોડ્યો. ઇન્દ્ર એ વખત વિચાર કર્યો અત્યારે પ્રભુ શું કરતા હશે, અને અવધિ જ્ઞાનમાં શક્ર ઇન્દ્રે સૌ ધર્મ ઇન્દ્રે જોયું, અરે આ આ આ દુષ્ટ મારતા ભગવાનને એકદમ પ્રગટ થયો, તેની સાકલ પકડી લીધી ભગવાન પાસે. હવે વંદન કર્યું સૌ ધર્મ ઇન્દ્રે, કહ્યું પ્રભુ 12.5 વર્ષ સુધી આવા ઉગ્ર ઉપસર્ગ આવવાના છે, હું તમારી સાથે બહુ સારું, તમે જોડે રહેજો, હે મારે નિરા દેખ તો રહી પાડવી પડે, એક પ્લેનમાંથી બીજા પ્લેનમાં ફ્રેન્કફર્ટ જવું હોય, ગેટ ક્યાં આવ્યો, કેટલી વાર છે, તમે બધી તપાસ, હું વિચારો, તમે વિચાર કરજો, આ ચાવી કહું છું. પછી ભગવાને શું કીધું એમ નહીં પૂછતા, તમે શું કરો. ઇન્દ્ર આવીને તમને કહે કે આ જીવન ઘણું કપરું છે તમારે માટે, હા ઘણી મુશ્કેલીઓ આવવાની, 7 વર્ષથી શનિની પડોતી સાથે 7 વર્ષની બેઠી છે, અને 6 મહિનાથી તમને અનુભવ થતો હોય કે થોડું કંઈ બરાબર નથી ચાલતું, હવે હા પહેલાં આપણે ધારતા હતા ચાલતું હતું, હવે કંઈક બન્યું છે, અને એમાં ઇન્દ્ર સૌ ધર્મ ઇન્દ્ર એ આવીને તમે વિચાર કરો ને, આ સ્વાધ્યાય છે, ચોપડી વાંચી જવી એ સ્વાધ્યાય છે એમ નહીં માનતા, એક લેવલ છે જ્યાં તમે પુસ્તકો વાંચો ને એ દ્વારા તમે સમજવાનો પ્રયત્ન કરો. ભગવાને કહ્યું હે ઇન્દ્ર, કર્મ પ્રકૃતિ મારી સાથે પ્રેમ કરતી હોય ત્યારે હાજર રહેતો નહીં કોઈ, બિલકુલ નહીં, મારી સાથે તારે મારી મદદમાં રહેવાની જરૂર નથી, પોતાના કર્મ તીર્થંકરો પોતે ખપાય છે, એ કોઈ નહીં થાય કે બધા આનો આનો કવિતાનો અર્થ આ છે, કર્મ પ્રકૃતિ મારી સાથે પ્રેમ કરે છે, અરે એ તો મને સાહેબ છે, એ મને સાહેબ છે, આપણી એ હિંમત નથી, આપણે પોતે ભગવાન પાસે માગીએ છે ઇષ્ટ ફલ સિદ્ધિ, મને એટલી શારીરિક અનુકૂળ તમારી સ્વતંત્રતા હોય, અત્યારે મને 3 ડિગ્રી તાવ હોય તો તમે આટલા આવ્યા છો, હું કહ્યું હું તમને કહું ભાઈ હું બોલી નહીં શકું, મને થાક લાગે છે, હવે સમજાવીએ આપણે 1.5 કલાકમાં બતાવીએ, 8:20 મિનિટે શરૂ કર્યું, 8:50 પૂરું કરીએ, તમે પણ કહો હા ભાઈ કિરણભાઈ થાકે, ના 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 આ ઇષ્ટ ફલ સિદ્ધિ છે, ભગવાન પાસે માગ્યું છે ને મળ્યું છે, ભગવાને આપ્યું છે, ભગવાન નથી આપતા, પ્રકૃતિ આપ્યા વગર રહેતી નથી, તમે એને માગો તો ભગવાનને એ ઉત્સર્ગારમ પાસમ પાસમ અંદામે, ઉત્સર્ગ દૂર કરનારો પાર્થ નામનો યક્ષ જેની સેવામાં છે એવા પાર્થોના એને હું વંદન કરું છું, હે પાર્થો યક્ષ તમારી તકલીફો દૂર કરી, તમે પાર્થ સાથે વંદન કરો એટલે પેલો દૂર કરે, આ વાત છે ગંગાજીની, જે વાત છે જીવનમાં ઉતારવા માટે, ભાભીઓનું એ તું ઘડાઈ ગયું, એમને બોલાવીને કીધું કે ધન્ય એ, એને કીધું તમે માતા તો લેશો, તમે કહો કેટલાને દાગીના કરવા છે, મેં દાદી તો સમજ્યા કે ભાભીઓ બાપની કઈ કઈ ભાઈઓ અલંકારો લાવતા નથી, હા તો કઈ અલંકારો કે વસ્ત્રોને વાત કરશે, ભાભીઓએ કહ્યું અમારી એક વિનંતી તું સ્વીકાર, તમે મારી માતાઓ તો લે છો કે તું ઘર મૂકીને જતો નહીં, અરે પિતાજીને માતાને પિતા તુલ્ય વડીલ બંધુઓને મૂકીને તારું એ રહેવામાં સુખ નથી, તારા મોટા ભાઈઓ જળી જાય છે, કદાચ તમે મૃત્યુ નીકળાવ છે કોઈ વાત, તમે વિચાર કરો, તમે આમ તમે જુઓ તો ખરે, અને અને હું ધનાજી છું, મારી 3 ભાભીઓ મને આ કહે છે, ભાભીઓ કહે છે, હા પાડોશી કહેતો હોય બીજો કહેતો હોય તો હું માનું, તને ભેગી થઈને કહે છે,
દાંત કકચાવીને મારે ખીજાવું શું સમજે છે એ લોકો બતાવી દે, ત્રણેય બતાવી દે છો. આટલી સમજણ પછી પણ હું આ કહું. એમનાજીએ કીધું કરે એમના કર્મનો કોઈ ઉદય છે? એમનો કઈ માન, મારા કર્મનો પણ કોઈ ઉદય હોવો છે? એ ભાવ્યોને કહેવા લાગ્યો, ધનનો ભાવ્યોને કહેવા લાગ્યો. વડીલ બંધુઓનો પ્રેમ પ્રાપ્ત કરવા જેટલી પાત્રતા મારામાં આવી નથી. તમે વિચાર કરો, હું ઘણી વાર વિચાર કરું છું ક્યાંથી આવે છે. ચૈતન્યની કોન્શિયસનેસની ચેતનાની કઈ ભૂમિકા પરથી આ ઉતરે? અને ધનાજી મધ્યરાત્ર ઘર છોડીને ચાલી નીકળ્યા. ચાલતા પહેલા એમને શું કહ્યું છે? ક્યાં જવું એ તો નક્કી હતું ને, ઘર છોડવાનું. સુકન માટે તારે એવું કઈ કહેતો નથી, મેં ઘણું કહી દીધું સમજા ને. આટલી બધી કાળજી રાખી અને આ વિદ્યાઓ માટે એના નામ સાંભળવા જેટલો પ્રયત્ન પણ નહીં કર્યો. હું અત્યારે નિમિત્તની વાત મિત્રોને, મારાથી જે આત્મીય છે મારી જોડે સ્વાધ્યાય કરે એમને પૂછું છું, સ્વર વિજ્ઞાન એટલે શું ખબર છે? નહીં ભાઈ પહેલી વાર થાય, તમે વ્રત કર્યો ને, તમે જેને માટે પ્રયત્ન કરતા નથી વિખડાતું જાય છે, જે તે મળશે નહીં. મેં તમને શાસ્ત્રની એક ચાવી કહી છે, નો એન્ડ ઇટ શેલ બી ઓપન એન્ડ ટુ યુ. બાઇબલનું આ વાક્ય નથી, નિરંતર ભગવાનના આગમનું છે. ખટખટાઓ ખુલશે. ઈસુએ તો કોઈ પૂર્વધર પાસે સાંભળ્યું હશે એટલે એને બાઇબલમાં ભણી લીધું. સી કેન યુ શેલ ફાઇન્ડ ઇટ, શોધો તો જડશે. તમે શોધો ને એને જડશે, તમે ખટખટાઓને એને ખુલી જશે. તમે કઈ પ્રયત્ન કરો ને એને મળી જાય. સી એસ ડબલી કે સી એન્ડ યુ શેલ ફાઇન્ડ ઇટ. તમે પ્રયત્ન દેખાશે, તમે એ જોવા માટે આ તમે આમ દેખાશે. ખટખટાવો તમારે પ્રયત્ન નહીં કરવો પડે. બારનું બંધ હતું જ નહીં, આડું કરવા માંગતું. આમ કરો ને ખુલી જશે. પ્રયત્ન કરવો પડશે, આનો અર્થ આ છે. હું મારે પ્રયત્ન કરવો પડશે. કોઈ જાણકાર હોય હું તમને પૂછું, કંઈ આ માટે જાણું છું? તમે અલ્પ થોડું ઘણું મહાત્માઓના સંતરને જાણું છું, હું તમારા પગમાં જ બેસું છું. તમે કંઈ જાણતો નથી કિરણભાઈ, હું આમાં તો હું કોઈ જાણકાર મળે મને કહેજો, મારા ઉપર એટલો ઉપકાર કરજો કે હું જાણી શકું. અને ધનાજી નીકળે એ દિશામાં. સવાર પડ્યું જ્યારે થકી જ ચાલતા કોઈ ખેતર આવી, ખેતરની મારી ઘ્યાન નીચે બેઠા. બપોરના 12 વાગે ખાધેલું નહીં પીધેલું નહીં એ દાડે પેલા ખેડૂતે જોયું એ સવારનો આવેલો, 12:30 વાગે ખેડૂત પોતે શિરામણ કરવા બેઠો જ્યારે એને લાગ્યું આ છોકરો સવારનો બેઠો છે અહીંયા. બોલાય ખેડૂતે કહ્યું, હા 2 રોટલા તું પણ ખાબે છે, પાણી પી તો સવારનું ખાધું નથી. તમે શું કહો એ વખતે, એ તો અહીંયા મને આ કહેવું છે. સમજાર વખત તમે ચેક કરો, આ કમ્પેરિઝન વગર અંદરનું ખુલતું નથી. હું તમને ભગવાન સાથે ચેક કરવાનું નથી કહેતો,
હું તમને મમ્મનસર સાથે તમને ચેક કરવાનું કહું છું, શાલીભદ્ર સાથે ચેક કરવાનું કહું છું. હું ત્રણ મોટા ભાઈમાં છું કે હું ધન્યમાં છું? નન્નાજીએ કહ્યું, તમારો આભાર માનું. આભાર માનું છું ના કેવી છે ને પહેલો કે જે આભાર માનું છું મારે જો ના કેવું એની મને ખબર નથી. તમે ઓફર કરી અને અમે આભાર નહીં માન્યો, ગુનો છે. ઇટ્સ અ ક્રિમિનલ ઓફેન્સ. હું જે વાત તમને વારંવાર કહું છું, તમે ધાર્મિક તમને ગણાવશો નહીં. પાણીનો ઉપકાર માન્યો નથી, ભીધું ત્યારે વિચાર કર્યો છે. હે અપકાયના જીવો, મારી તરત છીપાવવા માટે પીવું છું. તમને મારું ચાલતું નથી. જમીન પર ચાલો છો તો કહ્યું છે કે પૃથ્વી માતા તરફ પગ મૂકીને ચાલું છું, નથી કીધું. દવા લઉં છું, મેં ઉપકાર માન્યો છે. તમારે કિંમત ભરવી પડી હોય તો ઉપકાર માનવો જોઈએ. ઘરમાં મસ્તી કરીને પ્રકાશ થયો ને અજવાળું થયું, તમે મનમાં ગ્રેટિટ્યુડ માન્યો? હું તમને પૂછું છું, મિત્ર તરીકે પૂછું. મને મહાત્માઓ એમને મળે અંતર લઈને ફટકાર્યો છે મને, ત્યારે હું આ શીખ્યો છું. હું તમને અંતર કોઈ દાડો બતાવીશ પણ નહીં, હું માફ કરજો. હું તમારા ધર્મબંધુ તરીકે તમારું ધ્યાન ખેંચું છું, પ્રેમથી ધ્યાન ખેંચું છું. સમજ્યા ને? એ મને ચાલતો કે બધીનો પ્રકાશ તો કહો. આ અંધારામાં અજવાળું થઈ ગયું, હવે હવે આ અહીં પડ્યું છે, અહીં પડ્યું છે, હું અથડાઈ નહીં જઉં. લાઈટ, આઈ ફીલ ગ્રેટિટ્યુડ ઓફ ઈટ. અને આ પ્રકાશનો ઉપકાર માનતો ને જ્ઞાનનો પ્રકાશ તો ખુલશે. અમે આનો ઉપકાર માન્યો, ક્યાંય માન્યો ને? ભગવાનનો તો બિલકુલ માન્યો, ભગવાનનો ઉપકાર માન્યો કોઈ દર. હે પરમાત્મા, તે આ અન્ડરસ્ટેન્ડિંગ આપ્યું, આ ઇન્ટેલિજન્સ આપી, ફીલ કરવા કમ્પ્લેન કરી, ભગવાન તે આ નહીં આપ્યું, આ નહીં આપ્યું, આ નહીં આપ્યું, આ નહીં આપ્યું. મારા ખીતાની અંદર તમે આખું લીસ્ટ છે આખી કે ભગવાને શું શું નથી આપ્યું. ના, ભગવાને શું નથી આપ્યું એનું લીસ્ટ છે. જે આપ્યું એનો આભાર આપને માન્યો ને? સમજાયું ને? પેલો પેલો ખેડૂત તે ક્યારે ખાધું? ના, મેં નથી ખાધું, મેં ખાધું નથી. સમજ્યા ને? પેટ ભરીને ધનનો ગઈકાલે સાંજે જમ્યો નતો. ભાઈની આ વાતો સાંભળીને ભાભીઓ પાસેથી શોકાતુર થઈ ગયેલો ધનનો, કે ભાભીઓએ કીધું કદાચ તારું મૃત્યુ ઉપજાવે. અરે અરે અરે, મારા મોટાભાઈ મારું મૃત્યુ ઉપજાવે. હા, એ મોટાભાઈ ઉપજાવે. કમઠ નામના એક મોટાભાઈએ મારું બુદ્ધિનું આ પાર્થનાથ ભગવાનનું પથ્થર લઈને માથું અફાળ્યું. કમઠ એ અહંકાર છે, મારું બુદ્ધિ આત્મા છે. મેં તમને જેવી રીતે કહ્યું એવી રીતે આર્કિટાઇપ છે આ. તમે કોઈ કમઠ હતો ને કોઈ મારું બુદ્ધિ હતા ને કોઈ કોઈ તમે ઇતિહાસ ઇતિહાસ જ એટલો નહીં માનતા. આમાં ડેપ છે, આમાં ઊંડાણ છે, આમાં ઊંડાણ છે. ખાઈ નહોતો શકતો, એની ગ્લાનીનો પાર નહોતો. કમઠ માટે મારું બુદ્ધિની ગ્લાનીનો પાર નહોતો. હું અત્યારે ભારતના ભગવાનની કથા નથી કહેતો, ભારતના ના કહે છે. એ મને કહે છે કે તું હવે ધંધામાં આગળ ચાલ કે. હા, તું મને પકડીશ ને તો તું છોડીશ નહીં મને, અને હું એને પકડીશ તો ભાઈ છોડીશ નહીં. આ ધંધાજી એમને એમ રહી જશે રસ્તામાં. હા, રસ્તામાં રાખવા નથી ધંધાજી. હું શું ખાધું નહોતું એમને કહ્યું નન્નાજી, મેં નથી ખાધું. એક હકીકત તો કે તું હું આપું છું, તું ખા ના કેમ પડે. મહેનત વગરનું હું ખાતો નથી. અરે તું શું કહે છે? મહેનત વગરનું હું ખાતો નથી. મહેનત વગરનું ખાવું એ ચોરી છે.
શીખવાનું છે. એક જ સ્ટેશન બસ છે અહીંયા, એક સ્ટેશન પર. આમાંની હું તમને સમજાને નવ્વાણું ચાવીઓ કહું છું. તમે એક ચાવી પકડી લેશો ને માર્ગમાં જશે, અંદર ખુલી જશે, અંદર આ ખુલી જશે. હું તમને ખાતરી આપું છું, વચન આપું છું, વચન આપું છું. 6 મહિના તમે એક વાત આમાંની પકડીને કરો. 6 મહિના બધી 999 વાત તો જવા દો. હું તો બનશે તો દરરોજ દર્શન કરવા આવી, અઠવાડિયે પૂજા કરી, જે કઈ આભાર માન ગ્રેટિટ્યુડ ફીલ કરી, મેં ભૂલો કરી કે ક્ષમા માંગી. તમે એક પકડી રાખો, સફળ થયા વગર રહેતો નહીં. પેલા ખેડૂતે કહ્યું, તારે મહેનત કરીને ખાવું છે ને, એક કામ કર, જો તારા ભાગના 2 રોટલા મેં મૂક્યા છે, એક કલાક ખેતી કરી આપ મને ખેતર પર. ચાલ તું પેલા ઝાડ નીચે સુઈ જઉં છું. એ બરાબર છે ને, ખેતી કરવા માંડી અને અને એક કલાક થઈ ગયો. નાના એ પૂછ્યું, હા 1 કલાક કબૂલ કર્યો હોય ને તો આપણે 1.25 કલાક આપવું છું. આપી હતી, તમે કોઈને 1 ડઝન આપો ને ત્યારે 13 આપજો ને, 12 નહીં આપતા. ભૂલમાં નહીં તો તમે જુઓ તો કરો. કોઈને આપવાનું કઈ હોય ને તો 12ના ભાવમાં 13 આપવા. તમે જુઓ, તમે એની અસર શું થાય વેપારમાં, આની અસર થાય તો આધ્યાત્મમાં અસર ના થાય. તનાજીએ વિચાર કર્યો, 1.25 કલાક કર્યો. અને અને આગળ કલાક ઉપર ખેડવા માંડ્યું ને, હા પથ્થર સાથે અથડાયું, પથ્થર નીકળી પડ્યો, નીચેથી સોનાનો ચરુ મળ્યો. પેલો ખેડૂત દોડી આવ્યો, ખેડૂતે બાથમાં લઈ લીધો. એમ ખેડૂતે એને કીધું, તો પુણ્ય ખાલી શું ચરુ તારો? એના જે કીધું, ખેતર તમારું, હા મજૂરી સાથે, રોટલા સાથે મજૂરી કરું છું, મારી શું તમારું પુણ્ય હતું ને નીકળ્યું, ઝઘડો થયો જન્મે જ છે. મેં ગઈકાલની વાત હું આજ રિપીટ કરું છું. તમારામાંથી જે ગઈકાલે આવે ને એનો વધારે લાભ મળે, એ દ્રઢ થાય, તમે એને અંદર વાવી શકો. હું તમને આ વાત સાંભળવા માટે, લિસન માટે પણ નથી કહેતો, વાવવા માટે કહું છું. હું દરરોજ આગલા દિવસના મહત્વના મુદ્દા રિપીટ એ માટે કરું છું. તમે અંદર મોક્ષ આપનું લક્ષ્ય છે, કુશળાનું બંધી પુણ્ય અનુકૂળતા ધર્મ માટેની આપણને જોઈએ છે. કુદરત વધારેમાં વધારે અનુકૂળતા કરી આપે, આ એની ચાવીઓ છે. તો કુશળાનું બંધી પુણ્ય કઈ રીતે વાવવું, કલ્પવૃક્ષ કઈ રીતે વાવી શકાય એની આ ફોર્મ્યુલા છે. કલ્પવૃક્ષ આવી રીતે વવાય. ખેડૂતને અને ધંધા વચ્ચે ઝઘડો થયો, રાજાને આવવું પડ્યું ત્યાં ખેતરમાં. રાજા આવ્યા, આ તો પરદેશી હતો, ધનનો હતો, હવે તો પ્રતિષ્ઠાન પૂરતી નીકળેલો હતો. ધંધા એ પગે લાગીને કહ્યું, મહારાજ એક વિનંતી કરું છું, ચરુ લેવાનો આગ્રહ નહીં કરતો. રાજાને આશ્ચર્ય થયું, આટલા વિવેક પૂર્વક આ યુવાન છોકરો અહીંયાના લગ્ન નથી થયા આ વાત કરી. રાજાએ ખેડૂતને કીધું, ખેડૂત તો હું ન લઉં, આટલા વર્ષોથી ખેતી કરું છું, કોઈ દાડો નીકળી નહીં છે. રાજાએ કહ્યું, ના આજુબાજુની બધી વિશાળ જમીન તને અર્પણ કરું છું, આ સોનાના ચરુમાંથી એક ધન્ય નામનું નગર બસાવ. પ્રતિષ્ઠાન પૂરથી દૂર, પ્રતિષ્ઠાન એટલે પેઠણ, દક્ષિણમાં છે, હા ગોદાવરી નદી વહે છે, ધન્ય નગર એને વસાવવાનું, ધન્ય નગર વસાવ. સમજા ને? નન્નાએ કહ્યું,
મારા નામનું આ નગર વસ્યું છે, રાજાને આટલો બધો ભાવ થયો છે, અહીંથી જતો રહું, વહેલો જતો. સાધુ તો ન રે, સાધુ માટે તો કહેવામાં આવ્યું, વિષય પરિચય થાય ત્યાં સાધુ એ રોકાવું નહીં. તમે સાધુ ની વાત જવા દો, હું નમલો એ થપ થાઉ નમની વ્યાખ્યા કરું ત્યારે ખૂબ સ્ટ્રિક્ટ હોઉં છું. ગૌતમ સ્વામી જેને નમસ્કાર કરે નમો લોહે, ગૌતમ સ્વામી નવકારમાં ચાર પદ બોલતા હતા કે ત્રણ બોલતા હતા? તો ગૌતમ સ્વામી જેને નમસ્કાર કરે સાધુ પદ કેટલું ઊંચું છે. હું કોઈની ટીકા કરવા કહેતો નથી, ભગવાનને પગે હાથ મૂકીને કહું છું. હા, તમારામાંથી કોઈને લાગતે કે આ વિસ્તાર બીજાઓની ઠીક છે? બિલકુલ નહીં, બિલકુલ નહીં. મને સાધુ બનવું છે આ ભવે નહીં આવતે ભવે. આ આદર તો મને મારા મગજમાં સ્પષ્ટ રહેવો જોઈએ. સાધુની કઈ કક્ષા છે? પ્રમત્તા અપ્રમત્તાનો ઝૂલો ચાલતો હોય અને એમાં તો જૈનતા ધર્મ લોકોત્તર ધર્મ છે. લૌકિક ધર્મ એવા હિન્દુ ધર્મમાં આપણે જૈનો પાછા હિન્દુઓને થોડા ધર્મની બાબતમાં નીચે માનીએ છીએ. આપણે માનીએ છીએ કે અમે એને PhD છીએ, સમજ્યા ને? અને હિન્દુઓ હજી કોલેજમાં દાખલ થયા. હા, એ હિન્દુઓએ તુલસીદાસે લખ્યું સાધુ કેવા હોય? ટી નટું ક કૌપી નકી, કપડાની એક છિંદરની લાજ ઢાંકવા માટે લંગોટી, તી નથું કે કૌપી નથી, અરુ ભાજી બિન લૂણ, આંબેલ લૂણ રૂખું ભોજન, મીઠા વગરની ભાજી, તુલસી રઘુપતિ ઉરબ હશે તો ઇન્દ્ર બાપડો ખૂણ. તમે વિચાર કરો, ઇન્દ્ર બાપડો ખૂણ, સૌ ધર્મ આવીને ઉભા રહે ને, હા, એનું ધ્યાન ન હોય. હું તમને લોકોત્તર સાધુઓની એ વાત કહું, પ્રસન્ન થયેલા ઇન્દ્રે કહ્યું કાલિકાચાર્યને, સાહેબ કંઈ માગી લો, માગી લો. એને કીધું આપીશ, તું ચોક્કસ આપીશ, ઇન્દ્રાસ માગી લો, કે હમણાં તમને ચાલી જતું એટલું માગું. કેમ વિચાર દો એ તમે શું કહો છો? અને અમારે ત્યાં મહાત્માઓ જો શરદ પવાર મળવા આવવાના છે. તમે કેમેરા લઈને હોય એ જયારે માથું આમ કરીને આમ કરે ને, અને હું આમ હાથ કરું ને, એ વખતે ટીપ દાખતી, મેં તમને ઇન્સ્ટ્રક્શન આપ્યું. તમે સમજી ગયા? સાધુત્વ કેમ પ્રગટતું નથી? આપણે પ્રગટાવવું છે. કોઈ ઉપર રિમાર્ક નથી કરતો, ભગવાનને પગે આપવું કે નહીં. તમને ગેરસમજ થશે કદાચ, મેં સમજ્યા ને? તમે સાધુ થાવ તો કેવા થાવ, હું થઉં તો કેવો થઉં? આપણે એ માટે આ વિચારીએ છીએ. પોતે ત્યાંથી ચાલી નહીં, ચાલી નહીં, સમજ્યા ને? મેં તમને કહ્યું એમ, રાત્રે કાળે ધન ધન ધન્ય ધંધાજી ઉઠતા ને, હા, 18 પાપ સ્થાનક ઓછરા ભગવાન, આ દુષ્કર્મોથી બચું, આ દુષ્કર્મોથી બચું. પોતાના દુષ્કૃત્યની ગરા કરતા આગલા ભવોમાં ન જાણે કેટલા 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 બાબત તમે કઈ રીતે સેવ્યા હશે. અને આ પરિસ્થિતિમાં આ વિચાર કરતા એક નદી કિનારે આવી પહોંચ્યા, એક નદી કિનારે આવી પહોંચ્યા. એ વખતે શિયાળવીનો શબ્દ સંભળાયો, એક શિયાળવીનો અવાજ આવતો હતો. અષ્ટાંગ નિમિત્તની અંદર પશુ પક્ષીના અવાજોમાં બારી પર બેસીને કાગડો બોલતો હોય શું કહેવા માંગે છે એની આપણે ત્યાં એક લેંગ્વેજ. મહાત્માઓએ એ લેંગ્વેજને વિકસાવી હતી. એવી રીતે આ ઓલો બોલતો હોય, મેં તમને જામનગરનો એ દાખલો કીધો
દેરાસરની ધજા ઉપર ઓળો બોલતો તો પંડિતજી એક જણને કહ્યું તું ભૂમિ જતો રહે નાના છૂક છૂક નહીં મળે. મને પ્રસંગો રિપીટ નથી કરતા, કૂતરું રાજી તું હોય. શિવગંજ ની અંદર મારા મિત્ર નિખમદાસજી ની હાજરીમાં એક વૃદ્ધે કીધું રાત્રે 12:30 વાગે આ કૂતરું જેના ઘર પાસે બેસતે કોઈ મરી જશે. હું કૂતરું ત્યાં ફરતું હતું, હું આ કરતું અને એ ગલીમાંથી બહાર ગયું. રિખમદાસજી કે અમે એક છોકરાને કીધું આનું ખ્યાલ રાખ ક્યાં બેસે છે. અમે તો ઓટલે બેસીને વાતો કરતા હતા, અડધો કલાક પછી પેલો આવ્યો એ કે ફલાણાના ઘર ઉપર બેઠું છે ઓટલા ઉપર. પેલા વૃદ્ધે કીધું કુકુ ગુજરી જશે આજે રાત. રિખમદાસજી કે અમે બેઠા હતા અને 2:30 વાગે ત્યાંથી પોક પડી. એક વૃદ્ધ હતા ત્યાં માંદા હતા ઘણા વખતથી, સમય ગુજરી ગયા. એને કંઈ કહેવું છે આ દુનિયામાં અમને ન સમજાય એવી ઘણી કલાઓ વિદ્યાઓ સમજીને એવા ઘણા સૂક્ષ્મ સૂક્ષ્મતર રેડિયેશન્સ ચાલી રહ્યા છે, નીકળી રહ્યા છે. હું પકડી નથી શકતા અને નથી પકડી શકતા એનું કારણ એ છે કે અમે માઇન્ડ ઓપન નથી રાખ્યું. મને 10 જણા મળે છે ને એમાંથી 7 જણાના મોઢા પર હવે હશે. હવે ભાઈ કમાવાનું છે હમણાં, હવે ડાઉજનમાં શું લાગે તમને? ડાઉજનમાં કંઈ ભાઈ લાગતું નથી. મને તત્વાર ક્ષેત્રમાં કંઈ લાગે છે કહું તમને, કહો તો ના લાગે એનો ઇન્ટરેસ્ટ નથી. હવે ક્યાંથી ખુલે? શટર બંધ કરી દીધા અમે. મેં ને તમે મગજના શટર બંધ કરી દીધા છે, સમજી રાખું. આયુષ્ય પૂરું થઈ જશે મારું, હું આ ધર્મ તરફ જે ભળ્યો છું અને આટલો મોટો અવાજ કરીને બોલું છું એનું કઈ કારણ હોય તો એ જ. હું આ ધર્મને આત્મા ના લે. એક મહાત્માથી મને સમજાઈ ગયું મૃત્યુ નક્કી આવવાનું છે. એક દાડો આ લીલા પાંદડા હું જોઈ નહીં શકું, ઉગતા સૂર્યને જોઈ નહીં શકું, આકાશના રહેલા તારા મારી આંખ મીજાઈ ગઈ. મને પહેલા કંઈક કરવું છે, નહીં કંઈક કરવું છે એ આત્મા ઉપર કોતરવું છે. મને સ્વાધ્યાય કરવો છે એ વાતનો કરવો છે. આત્મા ઉપર કઈ રીતે કોતરી શકાય? મેં અને તમે ગયા ભાવનું કેટલું કોતર્યું છે હું ઘણી વાર વિચાર કરું છું. મારું ગયા ભાવે શું નામ હતું? માણસ હતો કે ઘોડો હતો કે ઝાડ હતો, શું હતો? અને એની પહેલા જ્યારે મનુષ્ય રહી ત્યારે કંઈ નામ તો હશે ને, કંઈ હશે ને, નથી યાદ આવતું. મને થાય છે મારી સાથે હું શું લઈને જો ભગવાને એ પ્રક્રિયા બતાવી છે. તમારી સાથે તમે શું લઈ જાઓ, શું લઈ જઈ શકો, કઈ રીતે લઈ જઈ શકો અને લઈ જવા માટે તમારે શું કરવું જોઈએ, ભગવાને આ પ્રક્રિયા બતાવી છે. ધનરાજી તો જાણતા હતા. મેં તમને પહેલા વાર્તાલાપમાં કીધું 8 વર્ષની ઉંમરે વિદ્યામાં પારંગત થઈ. 8 વર્ષની ઉંમરે પારંગત કેમ થવાય? તમે કોઈ જાણે પૂછ્યું? 8 વર્ષની ઉંમર તમે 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 તમારી ઉંમર જોઈને મને 28 થયા, મને 38 થયા, મને 48 થયા. 8 વર્ષની ઉંમરે ધનાએ એવું શું કર્યું? એટલો હોશિયાર થઈ ગયો. શાસ્ત્રકારે જવાબ આપ્યો છે શુદ્ધ દેવતાની સરસ્વતીની આરાધના કરી. આઈસાઈટ વધારવી હોય તો એવા ચશ્મા જો પહેરીએ તો ન દેખાતું હોય ફક્ત દેખાય, આ માનીએ જ આપણે. પણ આપની બુદ્ધિને સમજણ વધારવા માટે શુદ્ધ દેવતાની આરાધના, અરે આંખના સર્જનની કોઈ પ્રક્રિયા હોય અને આંખમાં અંદર કાચ બેસાડે ને એવી આ સૂક્ષ્મ પ્રક્રિયા છે શું દેવતાની આરાધના. તમે કહો હું એવું બધું કંઈ અંબદ માનતો નથી અને અમે અમને 21મી સદીના ગણાવીએ છીએ અને અમે એમ ધારીએ છીએ કે અમે ઘણા હોશિયાર છીએ. એને સમજાયું કે પેલી શિયાળવી જે છે એ શિયાળવી કે છે
સમજાને, અરે કોઈ તામણો મને ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. હા, આ નદીના પ્રવાહમાં એક મરદુ આવી રહ્યું છે, તમે મારા ઉપર ભલાઈ કરો. હા, એ મરદાની કેડ ઉપર કપડામાં 5 રત્નો બાંધેલા છે. તમે રત્ન તમે લઈ લો અને એ મરદુ કિનારા પર મૂકો, હું મારું ભોજન કરી લઈશ. વારંવાર શિયાળ બી કહેતી હતી, મને કથા લંબાવી નથી. એની ભૂખ માંગવા માટે એ આવતું જે મરદુ નદી પ્રવાહમાં હતું, સમજ્યા ને, એને પકડી લીધું ધન્નારે, કિનારા ઉપર મૂકી. મરેલા મરદા પાસે એક નવકાર ગણ્યો, ક્યારનું મર્યું હશે, કેમ મર્યું હશે, જે કોઈ ઓર એને ભગવાનનો ધર્મ જ્યાં હોય ત્યાં મળજો. હા, એની ઘેડે 5 રત્ન હતા, 5 રત્ન કાઢી લીધા. એ કાઢતા પહેલા એને એ મૃતકને કીધું, આ જેના હોય ને કોઈ પુરાવો આવશે તો એને પાછા આપી, પણ હવે અત્યારે હું આ રત્ન લઈ લઉં છું. ઘેડે બાંધી અને ધંધો નીકળી પડ્યો અવંતી નગરીમાં. અવંતી નગરી એ ઉજ્જૈન નગરી, ભગવાન વર્ધમાન સ્વામી મહાવીર સ્વામીના સમયમાં રાજા ચંડ પ્રદ્યોત રાજા હતો. ચંડ પ્રદ્યોત એકે એક નામનો અર્થ હોય છે. તમે એમ નહીં કહો બધા ચંડ પ્રદ્યોત હતો, કઈ ચીજ તત્વ હતો. હવે કિરણભાઈ પછી આગળ કોને થયું હતું? કઈ નથી થયું, કઈ થવાનું એ નથી. હા, તમે સમજ્યા ને? એ અવંતીનો અર્થ છે, ચંડ પ્રદ્યોતનો અર્થ છે. રાજદ્રોહીમાં શ્રેણીક હતો. તમે કઈ નહીં તો એટલું સમજો કે હું નથી સમજતો, એટલું તો સમજો. આટલી નમ્રતા તો લાવો કે તંત્રકાર સમજે છે, ભાઈ હું નથી સમજતો. તમે એ વાક્ય નહીં બોલો, મૂકો આવ્યા હતે, શટર બંધ કર્યું. પ્લીઝ, તમને હું હાથ જોડીને કહું, તમે શટર બંધ નહીં કરો. તમે કહેજો કે અમારી બુદ્ધિ શક્તિ એટલી વિકાસ નથી પામી, નહીં તો અમારે પણ જાણવું છે શું છે, કેમ છે. ના, રાજા ચંડ પ્રદ્યોતને એક મંત્રીની જરૂર હતી. રાજાને આ લાગ્યું હતું, ચંડ પ્રદ્યોત પણ નામ છો, ચંડ પ્રદ્યોત. આગ લાગી હોય ને જેમ, અને ખૂબ ભડકા નીકળતા હોય, ચંડ પ્રદ્યોતનું આવું જ હતું. ચંડ પ્રદ્યોતનું આવું જ હતું, સમજાય કે નહીં? ઘણી ઘણી આગ લાગતી એને, ઘણી ઘણી. આટલી વાત થાય વટકે, સમજ્યા ને? આટલી નાની વાત હોય ને એનું વટકે. આપણે ત્યાં ઘણા એવા હોય છે, આપણે સંભાળવું પડે, સમજ્યા ને? અને એમાં આપણે એની વધારે નજીક કહીએ ને, હા, તો એની પત્ની એને જો બાપની વાત્સલ્ય હોય તો આપણને કહે, ભાઈ ધ્યાન રાખજો, એનો સ્વભાવ બહુ કોમળ છે, તમે ધ્યાન રાખજો, ખૂબ કોમળ છે, લજામણી છોડી દેવો, છોડી દેવા લજાઈ નથી જતા, તમારું મોડું તોડી પાડે. હા, સંભળાવ્યા વગર રહે નહીં તમને. ચંડ પ્રદ્યોતનું આવું હતું, ઘણી ઘણીમાં એને થઈ, એક વાર એને થયું ચંડ પ્રદ્યોત, સમજ્યા ને? તો એ ક્ષણિકના સાધુભાઈ થતા હતા. શિવાદેવી ચંડ પ્રદ્યોતની પત્ની રાણી શિવાદેવી, હા, ચેડા રાજાની કન્યાઓ હતી જે, અને ચેલના ક્ષણિકની રાણી, બે બહેનો થતી હતી. ખેડા રાજાને જે 7 દીકરીઓ હતી ને, સાધુ સાધુ ને પણ ઘણી વખત, સમજા ને? મેં સાલા બંને બીજું કીધું ને, એમ બે સાધુ ને એમને પણ હરીફાઈ હોય એકબીજાની, એટલે એના મનમાં સૈનિક ઉપર બહુ ખીજ હતી. એક વાર એને કીધું ક્ષણિકને હરાવું, પછી રાત બસું જ કર્યું, તો હું શિવાદેવીને કહી શકું તારા બનેવીને મેં હરાવ્યો છે, રાજ આપણે આપ્યું છે, ચડાઈ કરી હતા રાજગૃહ શાસ્ત્રની સુપ્રસિદ્ધ કથા છે, તમે ટૂંકામાં કહું સમજ્યા ને? તમે સાંભળી હશે. હા, ચડાઈ કરી અને ચંડ પ્રદ્યોતનું સૈન્ય 16 મુગટબદ્ધ રાજાઓ, હા,
એની એની સભામાં હાથ જોડીને બેઠો, હાથ જોડીને બેઠો, બધાને કીધું તમારું સ્તરને લઈને તમે આવો. સૈનિક જો સ્તરને ન આવે, રાજગૃહીને ચોળી નાખવી છે. સમાચાર આવે રાજગૃહીમાં સૈનિક પદ ચંડ પ્રદ્યોત મોટું સ્તંભ લઈને આવે, ગુપ્ત ચરો જાસૂસો સમાચાર લાવ્યા કે સૈન્યના પગલા વડે પૃથ્વી ધંધળી રહી છે. સૈનિક કઈ બહુ જ એકદમ પ્રબળ, એનું નામ વારંવાર આવે છે, ભગવાન મહાવીર સ્વામી અને એના ભક્ત સૈનિક, અને આવતી 24મી પહેલા તીર્થંકર થવાના છે. પણ રાજા તરીકે રાજગૃહીના નબળા હતા, એનું કોઈ સન્ને એવું બહાદુર હતું નહીં. ના, આ સમાચાર સાંભળીને ધ્રુજી ગયા. શું કરતું આપણે? પેલા ગુપ્તચરોએ કીધું, એ કહે છે કે જો સૈનિક સરને ના આવે, રાજગૃહ છોડી નાખ, સૈનિકને પકડી કારાગ્રહમાં મૂકી. શિવાદેવી કે હવે છોડો ભાઈ, મારા બનેવી ને તો છોડી. ચંડ પ્રદ્યોત છે નામ એનું, અહંકારનું બીજું નામ છે ચંડ પ્રદ્યોત સંસ્કૃત ભાષામાં. સમજાય ને? શ્રેણીકે અભયકુમાર ને બોલો, શ્રેણીકનું શરણ કોઈ હોય તો અભયકુમાર. અરે અભય કે તે સાંભળ્યું? એ કે સાહેબ મેં તમારી પહેલાં સાંભળ્યું, મને તો ખબર જ છે. અભયને ખબર જ હોય, અત્યારે હું અભયકુમાર ની વાત કરતો નથી. અભયકુમાર અરે ચોપડામાં લખાય, ધન્નાશાલી બદલ ની સમૃદ્ધિ એની પહેલા લખાય. અભયકુમાર ની બુદ્ધિ ઓજો, આ અભયકુમાર છે. અભયકુમાર અંદરનું તત્વ છે, અંદરનું. તમે એક વાર જોજો, ભગવાને 16 ચાતુર્માસ રાજગૃહમાં કર્યા, નાલંદામાં. ક્યારે? અભયના આવ્યા પછી. અભય જ્યાં સુધી રાજગૃહમાં નહોતો આવ્યો, ભગવાન આવ્યા નહોતા. હું આ રાજગ્રહીની વાત કરું છું, આ તમારી છે. એ ભગવાન એમાં ક્યારે આવશે? પહેલા અભય આવે તો ભગવાન આવે. આનંદગંજી મહારાજે એ કીધું, સેવન કારણ પહેલી ભૂમિકા. હે સંભવનાથ ભગવાન, વિતરાગ ની સેવા કરવામાં પહેલી ભૂમિકા એ છે, અભય અદ્વેષ ખેદ. અભયકુમાર ને એના બે મિત્રો ને અદ્વેષ ને અખેદ ને લાવવા જોઈએ. અભયકુમારે કીધું, મહારાજ મને ખબર છે, હે અભય આપણે શું કરીશું. ક્ષણિક કે સાહેબ તમે ચિંતા શું કરવા કરશો, હું બેઠો છું. મૂકો તમે તો સુઈ જાઓ દીધા. આ અભય તમે વિચારતો કરો, તમે તમારામાં અભય મંત્રી બનાવ્યો છે? તમારી જાતે પૂછી લેજો. આપણી અંદર અભય નામનો મંત્રી છે આ રાજગૃહમાં. આપણે અભયને મંત્રી પદ આપવું જોઈએ. આપણે ભયને દ્વેષને ને ખેદને સાચવ્યા છે. આ મંત્રીઓ બેઠા છે આમાં. ચંડ પ્રદ્યોત ચડી આવ્યો, આગળ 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 આગળ. મારા સૈનિકને ભય થવા લે. હવે કુમાર ને બોલ્યા, હવે કુમાર કે મેં તમને કહ્યું, તમે ચિંતા શું કરો કરો છો, હું છું. સમજાય ને? હું જાગું છું, જાગું. હવે કુમાર જાગતા હતા. મેં આ જગ્યામાં બેસીને 32 પુતળીની વિક્રમ રાજાની કથાઓ કીધી છે. જે જાગશે, જીવશે, જે ઊંઘશે, મરશે. હું તમે વિચાર કરજો, તમે જાગો છો, હું ને તમે. હું તમને તમે કહું ત્યારે મને બાદ નહીં ગણતા, કારણ કે હું તમારી જોડે પહેલા ખૂણામાં બેઠો છું સાંભળવા કિરણભાઈનો વાર્તાલાપ. એટલે હું તમારી જોડે છું. આ વાર્તાલાપ હું તમને નથી કહેતો, હું મને કહું છું. આપણે ઊંઘીએ છીએ કે જાગીએ છીએ, આપણે વિચાર આ કરવાનો. તમારી કુમારે એક ચિઠ્ઠી લખી
છંદ પ્રદ્યોત ઉપર ચેલના જેવી હું માતા માનું છું, શિવાદેવી એવી જ મારા માતા તુલ્ય છે, અને તમારે માટે મને પારાવાર લાગણી છે ચંદ્ર પ્રદ્યોત માટે. સમજ્યા? અભય કુમારે શું કર્યું? પોતાના જ્યારે નજીક આવી રહ્યો હતો ચંદ્ર પ્રદ્યોત, પોતાના ચાર વિશ્વાસુ માણસો દ્વારા, સમજ્યા ને, રાજગૃહીના કિલ્લાની બહાર ઘણે દૂર સુધી ચંદ્ર પ્રદ્યોતનું સૈન્ય પડાવ નાખે એ જગ્યા ખોદાવી ખોદાવી અને અંદર શસ્ત્ર એમ્યુનિશન ભરી દીધું. ત્યારે બાદ માટી બાટી બધું સરખું કરાવી દીધું. રાત્રે આ કામ કરવામાં આવ્યું, કોઈને ખબર પડી નહીં. પાંચ જણા જાણતા હતા, અભયને એના ચાર વિશ્વાસુ માણસો. આ કાગળ એને મોકલ્યો, તમારી જોડેના 16 રાજાઓએ તમને પકડી અને અવંતીનું રાજ્ય લઈ લેવાનું નક્કી કર્યું છે. આવો આ કાગળ લખે, હું તો તમને માત્ર ચેતવું છું, એવું ન બની જાય કે રાજગૃહે લેવા જતા અવંતી ખોઈ બેઠો અને એક ગુપ્ત એવા એક વ્યક્તિ દ્વારા એને કહ્યું. આજો રાજગૃહના દરવાજા બંધ કરી દીધા, એ લોકો નજીક આવી ગયા, સૈન્ય પડાવ નાખ્યો, રાજના તંબુની અંદર ચંદ્ર પ્રદ્યોત બેઠેલા કે હવે આવતીકાલે સવારે સૈનિકને કેવડાવીએ, શરણે આવવું છે કે નથી આવવું. અને એ પેલો કાગળ આવ્યો, એને કહ્યું, સાહેબ અત્યંત ગુપ્ત વાત છે, આજે હાજર રહેલાને કહ્યું તમે બહાર જાઓ. પત્ર હવે કુમારમાં પત્ર, હા સાચું છું, મામ સમજ્યા કે નહીં? એટલે તરત જ એમને પોતાના એક સૈનિકને બોલાવ્યો, એને કહ્યું 16 રાજાઓમાંથી તો કે 16 રાજામાંથી 5 રાજા ક્યાંક બહાર ગયા છે અને તંબુ ખાલી છે, તો કે ચાલ આપણે બે જઈએ. ખાલી તંબુમાં ગયા, એને કીધું ખો દઈ ગયા, શત્રુ નીકળ્યા, બીજામાં શત્રુ નીકળ્યા, ત્રીજામાં શત્રુ નીકળ્યા. રાજા એકદમ ગભરાઈ ગયો, ઊંઘી ગયો અહીતને, ત્યારે આ લોકો શત્રુ દાખલા જેવા પોતાના હાથીને અનલગીરી હાથીને બોલાવે, માવત કીધું હાથી તૈયાર કર. આપણે આપણે અવંતી ભેગા થઈ ગયું, હાથી ઉપર બેસીને હાથી જોડ રાજાઓ દોડતા પાછળ, મારા તમે રોકાવ રોકાવ. સમજ્યા? એક આદુષ્ટ લોકો જો આવે ને પકડવા પાછળ, હા અનલગીરીની સ્પીડ એટલી છે આ પહોંચી ના શકે. શું એનું સૈન્ય રાજાનું હતું, એ રાજા નાઠો સૈન્ય પણ નાઠું, આ 16 જણા પણ પોતાનું સૈન્ય લઈને નાઠા. અવંતી આવ્યું, અવંતીમાં બેસી ગયો. સમજાય? પેલા 16 રાજા આવ્યા, ચંદ્ર પ્રદ્યોતે કીધું કે દુષ્ટો તમે મને પકડવા માંગતા હતા અને તમારે અવંતીનું રાજ લેવું હતું, પેલા માફી માંગવા લાગ્યું. પેલા કે અમે અમે દૈવતને ચરણે હાથ મૂકીને કહી, અમે તો વફાદાર છીએ. સમજ્યા કે નહીં? એને કાગળ કાઢ્યું કે આ મને સમાચાર મળ્યા અને બધા તમે બધા સત્ર સરંજામ મને અને મારા વિશ્વાસુઓનો ક્ષય કરવા માટે સંગ્રહી રાખ્યો હતો. પેલો કાગળ કાઢ્યો. સમજ્યા નહીં? એક જણાએ કહ્યું, અભયકુમારની યુક્તિ છે તમે જાણતા નથી, એ કેટલો બુદ્ધિશાળી છે. અરે આને અહીંયા આ સૈન્ય જ્યારે ભાગ્યો ચાલી ગયા, હા ઘોડાઓ મૂકી ગયા, શસ્ત્ર સરંજામ મૂકી ગયા, હાથીઓ મૂકી ગયા, અરે પુષ્કળ દ્રવ્ય મૂકી ગયા કે કદાચ 6 મહિના લડી ચાલે તો સૈનિકોને આપવા કામ લાગે. અભયકુમારે કીધું આ બધું રાજગૃહે ભેગું કરી દો. હવે એક વાર રાજગૃહથી અવંતી ગયેલો પાછા આવવાની હિંમત નહીં કરી, અને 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 ચંદ્ર પ્રદ્યોત બેવકૂફ બની ગયો.
અંદરની વાત છે, અહંકાર કઈ રીતે બેવકૂફ બને, એટલો ખીજાયો. કોઈ મંત્રી હતો નહીં આમ, હું મૂળ વાત ત્યાં આવું છું. એને પહેલ વહેલી સદબુદ્ધિ થઈ કે મારે કોઈ મંત્રી રાખવો છું. હું સમજ્યા ને, મંત્રી જો ન હોય ને, બુદ્ધિશાળી મંત્રી જો ન હોય, હા પેલી જૂની કહેવતમાં કહેવામાં આવે છે, સમજ્યા ને, વૈશ્ય મંત્રી હતા નહીં એટલે રાજા રાવણનું રાજ ગયું. અને તમારામાંથી કોઈએ ટેરેટનો અભ્યાસ કર્યો હોય ને તો આ 13 ચોકુ 52 પાના છે, હા એ 14 ચોકુ 56 હતા. અત્યારે એક પાનું ઓછું થઈ ગયું અંદર, સમજ્યા ને. એક દૂરી તેરી ચોવા પંદર છકો 77 78 90 100 ગુલામ રાણી અને બાદશાહ એક એ વખતે વઝીર હતો 14 પાનામાં. એ વખતે રાજા અને રાણીની વચ્ચે વઝીર હોય, એ બંનેનો મેલ કરાવી. રાજા રાણી વચ્ચે સુબુદ્ધિ મંત્રી જો હોય તો પતિ પત્નીનો સંબંધ 63 રહે છગડે તગડે. અને જો વઝીરનું પાલું ગયું, છત્રી થઈ જાય 63 વાળા, છત્રીનો અર્થ સમજાય ને, બંને હું આમ બેઠો, કુસુમબેન આમ બેઠા હોય, એ કે 7 વાળની ગરજ હોય તો આવજો, આ મનાવા મને, હા ખબર પડશે તમને. સવારે ચા બનાવતા જી આવડતું નથી તમને, તું અને હું કઉ જોઈ લઈ તમે, હા શું તારા વગર કેમ છે, આ ચાલી રહ્યું છે ને. બાકી 53 પાનામાંથી હવે 52 પાનામાં વધીર ગયો ક્યાં છે? લાલનો વધીર, ચોકટનો વધીર જોયો તમે? ફૂલીનો વધીર, કાલીનો વધીર, રાજા રાણી છે અને વચ્ચે ગુલામ છે. અમારી હાલત આ ગુલામની છે. હું સંસારની વાત નથી કરતો અત્યારે, હું આધ્યાત્મની વાત કરું છું, હું સ્પિરિચ્યુઆલિટીની વાત કરું છું. આ બાની રમત છે, તમે રમત સમજ્યા તો એવી એક રમત નથી દુનિયામાં જેમાં તત્વજ્ઞાન ન હોય. ક્રિકેટથી માંડીને પોલોથી માંડીને, સમજ્યા ને, પત્તા રમવાથી બધી રમતમાં તત્વજ્ઞાન હોવું જ જોઈએ, હોવું જ જોઈએ. ખીજાયેલા એવા ચંદ પ્રદ્યોતે, સમજ્યા ને, હુકમ કર્યું 1 લાખ સોના મોર આપું, જીવ તો અભયકુમારને પકડી લે. 32 પાનાનું બીડું બનાવી અને સોનાની થાળીમાં ફેરવવામાં આવ્યું. પેલા 16 રાજાઓ પર મુગટબદ્ધ, મુગટ પહેરીને બેઠેલા, હા દાસી આમ લઈને ફેરવે, સમજ્યા કે નહીં, આંખ વીચી દે. હા હવે કુમારને જીવતો પકડી લાવવાનું સહેલું હતું ને, તે હતું ને, સમજ્યા ને. દાસી આખી સભામાં ફેરવી, હા અને પછી સમજા ને, રાજાની સન્મુખ મૂકી. રાજા એટલો નિરાશ થઈ ગયો કે અરે કોઈ નથી, અવંતીની સભામાં એવો કોઈ નથી, અભયકુમારને જીવ તો પકડી લાવે. શું નાચનારી ઊભી થઈ ગઈ, 32 પાનનું બીડું એને લીધું, એને કીધું મહારાજ પ્રતિજ્ઞા કરું છું જીવ તો પકડી લે. સમજાય ને, તમારે મને 6 મહિનાની મુદત આપવી પડશે. શું રાજાએ કીધું? ભલે 1 લાખ સુવર્ણ મુદ્રા આપી 6 મહિના પછી તું ગમે એમ કરીને પકડી લો. અને સમય થતો જાય છે, સમજા ને, શું મને આનો વિસ્તાર કરવો નથી. શું અને બન્યું એ 3 મહિના ચાતુર્માસના શ્રાવિકા બની ગઈ, કપન શ્રાવિકા. સાધ્વીઓ પાસે જઈ અને નવકારથી માંડીને પંચેન્દ્રિયથી માંડીને લોકતંત્રથી માંડીને શીખી ગઈ સાહેબ, પ્રતિક્રમણ કેમ કરવું ને, ભૂખ્યો કેમ થાંભો ને, પૂજા કેમ કરી, બધું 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 શીખી. અને એને પોતાની દીકરી હતી એટલી સુંદર હતી, એને સાથે લીધી, એક્સપર્ટ થઈ ગઈ. 4.5 મહિનાની અંદર તો તમે જોયું હોય
એ પૂજા કરે ને એ જ્યારે સ્તવન બોલે ને બલબલા ઊભા રહી જાય, તમને વૈરાગ્ય આવી જાય કે તમને ભાવોલ્લાસ થઈ જાય. શું આ નાટક એને ઊભો કર્યો? નાટક ક્યાં? હા, અને નોકરો ચાકરો માણસ મહેતાજી એ બધું લઈને બંને નીકળી એક એક જગ્યાએ યાત્રા કરે અને રાજગૃહ પહોંચી. સમજ્યા? જે કોઈ મળે રસ્તામાં તે અમે વિધવા થયેલી છીએ બંને. મારા કમ નથી બે, આ દીકરાની વહુ પણ વિધવા થઈ, કઈ નથી. હા, ભારતની યાત્રા કરીને દીક્ષા લેવી છે, બધા લોકો વંદન કરે. રાજગૃહ આવતા પહેલા પહેલા સમજ્યા ને, હા, એની સુગંધ વ્યાપી ગઈ. ઓહો, કોઈ દૂર દેશથી કોઈ આવે છે શ્રાવિકા, એને એની દીકરાની વહુ તમે જુઓ, શું ભક્તિભાવ છે, શું એની આંખોમાં શું શું ચમત્કાર ભરેલો છે. સમજ્યા ને? અને અને મને એનો વિસ્તાર કરું, તમે કરજો વિસ્તાર. હા, કોઈને તારું સ્તવન ગાતો જોઈને તમે સમજ્યા ને, તમે પોતે કોઈ જ આ જોઈને તમે પોતે અભિપ્રાય ગમે માંડી નહીં લેતા. બન્યું એ બન્યું શું? એને પહેલે તો તપાસ કરી રાખેલી કે કયા દરાચરમાં ભયકુમાર પૂજા કરવા. હવે આ નાટકનો છેલ્લો અંક હતો, આપણે આ કથાનો છેલ્લો નથી, હજી ઘણું છે. આપણે ક્યાં સ્ટેશન રાખશું? બસ અને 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 એ પૂજા કરી, શાસ્ત્ર પૂજા ભણાવી અને બંને સમજ્યા ને ચૈત્ર વંદનમાં તવન ગાઈ રહ્યા. હવે કુમાર ઉભા રહ્યા, હવે કુમારને ગૌરવ થયું, હવે કુમારને થયું ભગવાનનો માર્ગ અને ભગવાનની શ્રાવિકાઓ જુઓ. સ્ત્રીને આટલું મોટામાં મોટું દુઃખ આવે વૈધવ્યનું, ભગવાનના માર્ગે મળે છે. સમજ્યા ને? અન્ય ધર્મમાં સ્ત્રીઓ થતી થાય છે, અમારે તો માતરથી થાય. પોતે પૂજા કરીને બહાર નીકળ્યા અને એમાં એમને અભયકુમારને પૂજા કરતા જોયા ને, ત્યારે તો એમનો આમ ગાવાનો અને કરુણાનો ભાવ ઘણો દસ ગણો વધી ગયો, વધી ગયો. અને અભયકુમાર બહાર ઊભા રહેલા, પૂરું કરીને બહાર આવ્યા. અભયકુમારે હાથ જોડીને વિનંતી કરી, સમજ્યા ને? અમારે ત્યાં મારે ત્યાં જમવા પડે સાધર્મિક તરીકે. એમને કીધું કોઈને ત્યાં અમે આવું બન્યા પછી કે નથી રસોઈ જ્યાં બીજું થયું, તમે એમ કરો તમે અમારે ત્યાં. સમજ્યા કે હવે કુમારે કીધું કે હું રાજગ્રહીના રાજાનો પુત્ર છું. ઓ, તું વાત કરો છો, અમે તમને વંદન કરીએ છીએ, તમારું નામ તો પ્રાતસ્મરણીય નામમાં છે. ઓ હો, ધનવાદ કે આજે રાજગ્રહીમાં તમારા દર્શન થઈ ગયા. હવે કુમારે કેવું ભાગ્યશાળી હું છું, તમારા જેવા સાધર્મિકમાં મને દર્શન થયા. એ આને કે તમે જમાવો આને કે, હા, પેલીએ કહ્યું એક સરતે જમવા આવીએ, તમે અમારે ત્યાં જમો. તો હવે કુમારે કીધું વચન આપ, આ લોકો જમ્યા ને બે દાડે હવે કુમાર આવ્યો, બધું બનાવેલું. સમજ્યા ને? આ તરીકે આ તરીકે આ સંબંધનો એક ગ્લાસ આપ્યો. અભયકુમાર બેભાન થઈ ગયો, નોકરોને બોલાવ્યા, મુક્તે ટાટ બાંધી, સમજ્યા ને? અને એક રથના પંડકિયામાં નાખી દીધો. અવંતી પહોંચી ગયો અવંતીના દરબારમાં. અભયકુમારને જીત લાવ્યો, સમજ્યા? ચંડપ્રદ્યોતે કીધું કે ભાઈ તે મને બેવકૂફ બનાવ, સમજ્યા? હવે કુમારે કીધું કે મારા ધર્મ રહીત હોવાથી તમે બેવકૂફ છો જ, ધર્મ રહીત હોય ને બધા બેવકૂફ જ હોય છે, એ ગમે એટલા પોતાને હોશિયાર માનતા, સમજ્યા ને? અને હું ધર્મ સહિત હોવાથી ધર્મના છલ પ્રપંચમાં આવી, એમના મોઢામાંથી ભગવાનની સ્તવના સાંભળીને
કે પ્રભુનો ભાવ આટલો બધો છે. હું જઈ ગયો, હું એટલે બતાવી ગયો, ફસાવું નહીં તમારે. હું સમજ્યા ને, એટલે જો તારે મારા દરબારમાં મંત્રી તરીકે રહેવાનું, તું બે થઈ ગયા, હું તને કોઈ દિવસ રાજગૃહે નહીં જવા દઉં, કોઈ દિવસ રાજગૃહે નહીં જવા દઉં. પાંચ સાત મિનિટમાં હું સ્ટેશન લાગું છું, બે તમે મને માફી આપજો મહેરબાની કરીને, મેં તમારો થોડો વધારે સમય લીધો છે. તારે જે જોઈતું હોય એ રીતે મારી પણ માગી લે, એક જ હું કોઈ દાડો નહીં આપું રાજગૃહે જવા. સમજ્યા? અને પછી એક વખત એવું બન્યું, લોહજંગ નામનો એક દૂત હતો, હું વિસ્તાર કરતો નથી, લોહજંગ નામનો એક દૂત હતો. એ દૂત, એનું નામ લોહજંગ, ચંડ પ્રદ્યોત પાસે ચાર મોટા રત્નો હતા. લોહજંગ નામનો દૂત, અનલગીરી નામનો હતી, સમજ્યા ને તું? અને સુવર્ણ કાષ્ઠનો એક રથ, અને ચોથી માતા શિવાદેવી રાણી. અને આ ચાર જે છે ને, મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે, એટલે લોહદૂત જે, એ લોહજંગ નામનો દૂત છે, મન છે, અનલગીરી નામનો હાથી છે, અહંકાર છે. હું તમને ચાવીઓ કહું છું શાસ્ત્રના સિગ્નિફિકન્સ ખોલવા માટેની. આઈન્સ્ટાઈને એક જ ફોર્મ્યુલા આપી, ઇઝ ઇક્વલ ટુ એમસી સ્ક્વેર. ભગવાન મહાવીર સ્વામી અસંખ્યાતી ફોર્મ્યુલા આપી મુક્ત જવા માટે. મને ઘણી વાર થાય છે, અમારા, હું તમને જે કહું છું, જે અર્થમાં વાણિયાના હાથમાં શાસ્ત્રો આવી ગયા. દેરાસરના એક ટ્રસ્ટીને મેં કીધું, પ્રાચીન શાસ્ત્રો એના હિન્દી ગુજરાતી તમે પંડિતો પાસે કરાવો. મને કે કિરણભાઈ કોણ વાંચશે? અમે આવી ગયા. આ વાતો આજે કાલ ગુસ્તાવ યુંગ, આલ્બર્ટ આઇન્સ્ટાઈન, સમજ્યા ને, શું જોસેફ કેમ્બેલ, મેસ્લો, આ જીવતા હોઈને માથે મૂકીને નાચે. અમે કોઈ જાણે જિજ્ઞાસા નહીં કરી કે ભાઈ આમાં શું છે, હશે હવે અત્યારે આપણને શું કામના. અફસોસ થાય છે, મને ભારે ગ્લાની છે, ના વિચાર મને આવે છે, મારું હૃદય વેદનાથી ભરાઈ જાય છે. ઘરે અરે અરે આ અમૂલ્ય રત્ન મંડળ, સંપત્તિ નીકળશે જમીનમાંથી, રત્નોના રત્નો ને હીરાના હીરા એટલા નીકળશે ને કોઈ લેનાર નહીં હોય. આ સંપત્તિ તમને મળશે નહીં, મને મળશે નહીં. અને અમારી આ ઉપેક્ષાથી, સમજ્યા ને, શું પ્લેનેટ આખી આખી પૃથ્વી દુઃખી થઈ જશે. અને એ દુઃખી થવાનો અપયા, એનું કર્મ અમે બાંધીએ છીએ. પાંચમો આરો આવશે ને હવે છઠ્ઠો આવવાનો છે, એનું કારણ તમે કુદાડે એ વિચાર કરો. છઠ્ઠો આરો કેમ આવશે? કે લોકો પ્રિમિટિવની જેમ કલેક્ટિવ રહેતા હશે. અને હશે તો મારા તમારા દીકરાના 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 71મી પેઢી હશે. નથી આવતા, બિલકુલ નથી આવતા, સમજ્યા ને? આચાર્યના રત્નો હતા, હા, બધે લોહજંગ એનું એવું. એ હજી તો ભરૂચ ક્યાં રાજ્ય, અવંતીને ક્યાં ભૃગુ, કચ્છ આ કિનારો ને આ કિનારો, ન્યુયોર્ક ને કેલિફોર્નિયા, હા, હજી તો એ આવ્યો છે. રાજાનો ચંડ પ્રદત્તનો હુકમ લાવ્યો છે, પાછો આવે. લોકો ખીજાઈ ગયા હતા ના, કે આનું મૃત્યુ થાય તો સારું, આ મરે તો. એટલે લોકોએ એવું ઝેરી સર્પ અંદર ઉત્પન્ન થાય એવું ભોજન બનાવ્યું, કે ખાવા બેસે ને તો સાપ થઈ ગયો અંદર નાનો એવો. પેલો દાંત વખત ભોજન બેઠા અપતુકન થાય. મને કથા આખી લાંબી કેવી નથી, આપણે સ્ટેશન કરીએ છીએ, સમજ્યા ને? ભૂખ્યો તરસો અવંતી એકવાર આવ્યો. રાજાએ એને પૂછ્યું કે હું જ્યાં તમે મોકલ્યું ત્યાં એ લોકો તારી સરભરા કરતા ને? એને આ કહ્યું,
એટલે એમના ભાઈને પૂછ્યું કે ભાઈ આનું શું કારણ? તો ભાઈએ કીધું કે એની અંદર એવું ઝેર છે કે એ ખુલ્લું કરીને તમે ખાવા બેઠો ને એ લઈને પેટમાં નાખે, પેટમાં એ સર્પ ઉત્પન્ન થઈ જાય. નાનો કે મને એમાં નથી આવતું. તો કે તમે અહીંયા નહીં ખોલો, આ એને ખોલ્યું નથી એટલે ઉત્પન્ન નથી થયો, બહારની હવા લાગશે એટલે થશે. તમે એને અવંતીથી બહુ દૂર કોઈ જગ્યાએ ખુલ્લું મૂકી દો, પછી જુઓ મૂકી દેવામાં આવ્યું, એ સર્પ ઉત્પન્ન થયો ને અગ્નિની જ્વાલાઓ નીકળી અને એ વનપ્રતે બળી ગયો. પેલા હવે આવીને જ્યારે કીધું, રાજા પ્રસન્ન થઈ ગયો. રાજાએ કીધું, અભય તારી ઈચ્છા પડે રાજગૃહી જવા સિવાય, મુક્ત થવા સિવાય ઈચ્છા પડે માગી દે. અભયે કહ્યું, મહારાજ તમારું આ વચન જમેલા છે, ડિપોઝિટ રાખું છું. ડિપોઝિટ રાખવાની ઘણી કથાઓ છે, અત્યારે કહેતો નથી. તમે કોઈ દાડું ડિપોઝિટ રાખો, હમણાં પદ્માવતી પ્રગટ થાય અને તમને કે કઈ માગી લો, આખું લીસ્ટ છે મગજમાં. તમે એમ કહો માતુ જમેલા જરૂર હશે તો બાકી બીજો બનાવ. એ લોજંગ પછી અનલગીરી હાથી નો માગી લે, ભાઈ બીજું તમે જમેલા સમજા ને. ગામની અંદર અવંતિમાં અગ્નિ ઉત્પન્ન થવા લાગે, અગ્નિ અગ્નિ અગ્નિ. લોકો આવીને કે મારા ઘર સળગી જાય છે, કઈ ચાલો ઉપાય મળે નહીં, ન જાણે કેમ અગ્નિ થાય છે. રાજાએ છેલ્લે છેલ્લે આવે, રાજા બધી અક્કલ ચલાવે, કારણ કે આ એક કથા ચંડ પ્રદ્યોતની એવી છે કે જે હું સમજ્યા ને 1996નો આખો સ્વાધ્યાયનો પીરિયડ પૂરો કરું. 29 સ્વાધ્યાય થાય એમાં, મને 29 કરવા નથી સમજ્યા ને, મને આજના આવતીકાલે પૂરું કરવું છે. કારણ કે આપણે ધનજીને લીધા છે. છેલ્લે અભયને કે અભય શું કરવું, મારું અવંતિ સળગી જશે. અભય કે મહારાજ બીજી જગ્યાએ ગામ બાર અગ્નિ પ્રગટાવ, આ અગ્નિ બંધ થઈ જશે. બંધ રહસ્ય છે માઓ, તમે વિચાર કરજો. બધા હું તમને જોડકણા કહેવા અહીંયા નથી બેઠો, અને તમે આટલા બધા ઇન્ટેલિજન્ટ કે જે ઇન્ડિયાથી અહીંયા આવી અને તમારો ખૂંટો નાખી અને ન્યૂઝર્સીમાં બેઠા છો, તમે મારા કરતાં વધારે બુદ્ધિશાળી છો. હા, એટલે તમે અથડાવજો તમારું. અને રિક્વેસ્ટ એટલી કરું છું કે આની પાછળ ખજાનો છે, સમજા ને. મરકી થઈ, ત્રણ વચન ડિપોઝિટ કરાવ્યા, મરકી થઈ, કોઈ ઉપાય નહીં, સેંકડો માણસો અવંતિમાં મરવા લાગ્યા. રાજાએ છેલ્લે ઉપાય રહ્યો નહીં, વૈદો થાકી ગયા, અમારી પાસે ગઈ, એ બધું જવા દો. અભયે કહ્યું, માતા શિવાદેવી સમજા ને પવિત્ર થઈ અને જિનેશ્વરની પૂજા કરે, નમન ભેગું થાય, બે કળશોમાં ભરી હાથી ઉપર બેસે અને બે નમન રેડતા રેડતા આખી અવંતીના રાજમાર્ગો પર ફરે, મરકી ચાલી જશે. રાજગૃહી નહીં જવાતું, મારે જવું પણ નથી, રાજગૃહી જવું નથી, મને આ જગ્યા એટલી બધી ગમી ગઈ છે કે મારી ઈચ્છા નથી હવે રાજગૃહી. તો રાજા કે માગ, તારે જે માગવું હોય શું? એને કીધું, જો મારા સમજા ને, અનલગીરી હાથી ઉપર માતા શિવાદેવી બેસે, હું એમના પુત્ર તરીકે એના ખોળામાં બેસું, તમે અમને બંનેને પાછળ ઊભા રહી અને છત્ર ધરાવો અનલગીરી ઉપર. લોજંગ જે દૂત છે એ આ હાથી ચલાવે, અને સુવર્ણ કાષ્ટનો જે રથ છે એને સળગાવી એની ચિતા કરી આપણે ચારે જણે અંદર હોવાઈ જઈએ. આટલું મારી જોઈએ છે. ચંડ પ્રદ્યોતે કીધું કે ભાઈ, તે એકવાર રાજગૃહીના
રાજા ગુરુજીના કિલ્લાની બહાર મને બેવકૂફ બનાવ્યો હતો, અને આજે ત્યાં મને અહીંયા મારા દરબારમાં બેવકૂફ બનાવ્યો, મુક્ત કરી છૂટી ગયો. સમજ્યા કે એને બધું પૂરું કર્યું છું. જ્યારે ઊભો થયો, કોણ? અભયકુમાર. આ અભયકુમાર છે જેને આપણે અહીં એકત્ર થયેલા એ મોક્ષની સાધના કરવી હોય ને આમાં ઇન્સ્ટોલ કરવો પડશે. તમે તમારી બુદ્ધિમાં અભયને લાવો. હા, ઊભો થયો, એને આખી સભા સામે જોઈ અને ચંદ્રપ્રદ્યોતને કીધું કે મહારાજ, તમે ધર્મને નામે છળ કર્યો, તમારી વારાંગનાઓ શાવિકા બની અને મને લઈ ગઈ, સાધર્મિક તરીકે મને આમંત્રણ આપ્યું, ભૂલો નથી. હું તમને અહીંયા પ્રતિજ્ઞા કરું છું, દોળે દિવસે મધ્યાહન થયો હશે, તમે બૂમો પાડતા હશો કે હું ચંદ્રપ્રદ્યોત રાજા છું, મને કોઈ બચાવો બચાવો, અને તમને પકડી પકડી રાજગૃહ લઈ જઈ, જો ના લઈ જવું મારું નામ અભયકુમાર. ક્રોધને કઈ રીતે વશ કરવો એની અભયકુમારે બતાવેલી આ ફોર્મ્યુલા છે. તમે સમજ્યા કે ને? અભયકુમાર પોતાની પ્રતિજ્ઞા કેમ સિદ્ધ કરે છે અને પછી ચંદ્રપ્રદ્યોત મંત્રીની જરૂર માને છે કે હવે કોઈ અભય જેવો મંત્રી જોઈએ. આપણે વાર્તાલાપ અહીંયા બાકી રાખીએ છીએ, એ આખો પ્રસંગ આપણે આવતીકાલે પૂરો કરીશું, અને ધંધાની કથામાં આપણે આગળ જઈશું. સમજાય? કંઈ કરવું મેં તમને કહ્યું હોય, હું તમારા સર્વેની અંતઃકરણપૂર્વક માફી માંગુ. જે 29 સ્વાધ્યાય આપણે કરવાના છે એ દ્વારા આપણી પોતાની અંદર ધર્મ પ્રેક્ટિકલ જીવનમાં કેમ ઉતરે એનું ચિંતન તો શરૂ થવું જોઈએ. આપણે કંઈ કરવું છે. તમારા સર્વેનો અત્યંત આભાર માનું છું. જે તદ્રુપતાથી, જે એકાગ્રતાથી તમે જ્ઞાનેશ્વર ભગવાનની વાણી સાંભળો છો. કિરણભાઈને બિલકુલ નહીં, બિલકુલ નહીં, હું માત્ર લાઉડસ્પીકર છું. આ લાઉડસ્પીકરનો અવાજ ત્યાં જેમ આવતો હોય ને, આ એ મારો અવાજ છે. એ બોલનાર તો શુદ્ધ દેવતા છે, હું પોતે ત્યાં બેસીને સાંભળું છું. સમજ્યા ને? પણ તમે આટલી તન્મયતાથી ભગવાનની આ વાણી સાંભળો છો માટે આભાર માનું છું. સર્વ મંગલ મંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ જૈનમ જય તીર્થાદનમ ઉઠે અમૃત વસે લબ્ધિતના ભંડાર શ્રી ગુરુ ગૌતમ સમરીએ મનોવાંછિત ફલદાતાર. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શિવમસ્તુ સર્વ જગત સુઈણો ભવંતુ જીવા, સુઈણો ભવંતુ જીવા, સુખી રહો જગતના સર્વ જીવો. આ મંત્ર છે, તમે કંઈ ના પકડો ને તો આ મંત્ર પકડી લેજો. હાલતા ચાલતા શ્વાસ લેતા મુકતા સુઈણો ભવંતુ જીવા, જગતના સર્વ જીવો સુખી રહો. ફરીથી તમારો અંતઃકરણ ખૂબ આભાર.